अंधं तमः प्रविशन्ति ये विद्यामुपासते ततो भूय इव ते तमः यौ विद्यायां रताः अन्यदेवाहुर्विद्यया अन्यदाहुरविद्यया शुश्रुमधीराणाम् येनस्तद्विचक्षिरे विद्यां च यस्तद्वेदोभयं सह अविद्यया मृत्युं तीर्त्वा विद्ययामृतमश्नुते भाष्यकार महाराजे 38 पान पर छेल्लेथी बीजी लीटी में कह्युं इहतो समुच्चिची शया अविद्वदादी निंदा करिये ते अहीं तो समुच्चय करावानी इच्छा थी एक एक ने निंदा करवामां आवी छे एटले के कर्म मात्र करवो ने उपासना ना करवी अथवा उपासना मात्र करवो ने कर्म ना करवी एनी निंदा करवामां आवी छे तत्र च यस्य एन समुच्चय संभवति न्यायतः शास्त्रतो वा तदिह उच्यते तो जैनो जैनी साथे समुच्चय न्याय थी अने शास्त्र थी संभव छे यही कहेवामां आवे छे यद दैवम वित्तम देवता विषयम ज्ञानम तत्कर्म संबंधित्वेन उपन्यस्तम न परमात्म ज्ञानम तो देवता विषयनु जे ज्ञान जे दैव वित्त तरीके ओळखाय छे एनो कर्म साथे संबंध शक्य छे आथी अहीं विद्या कहीने एनो उपन्यास करवामां आव्यो छे परमात्म ज्ञान ने एनो उपन्यास नथी कर्यो कारण के कर्म साथेनो संबंध शक्य नथी। टीकामां यच्चोत्तम भास्कर ने ईशावासी मंत्रे ब्रह्म विद्या प्रक्रांतत्वा तस्या एव समुचिचीषया निंदा उच्यते थी तो भास्कर जे कहो कि ईशावास्य में मंत्र में ब्रह्म विद्या 39 पानो टीका ने बीजी लूटी हा तो भास्कर जे कहो कि ईशावास्य में मंत्र में ब्रह्म विद्या प्रक्रांत छे नो एनो शुरू थयेलू छे ने प्रकरण चालू छे माटे एनो ज समुच्चय करावानी इच्छा थी अहीं निंदा करवामां आवी छे तत असत ए वात ठीक नथी नहीं प्रकृतम इति एतावता संबद्धते प्रकृत छे एटले के प्रकरण चालू छे एटला मात्रथी ज संबंध करी शकातो नथी किंतु संबंध योग्य होय एना आधारे संबंध थई शके छे। शुद्ध ब्रह्मात्मिकत्व विद्यायास्तु कर्तृत्वाद्य अध्यासोपमर्दकत्वात् नास्ति कर्म संबंध योग्यता शुद्ध ब्रह्म अने आत्माना एकत्वनी जे विद्या छे ए तो कर्तृत्व वगैरेना अध्यासनो उपमर्दन के नाश करनारी छे माटे नास्ति कर्म संबंध योग्यता माटेनो कर्म साथे संबंध करी शकाय एवी योग्यता एमां नथी। किंच यस्मिन निष्पन्नेपि फलस्य विविधानं संभाव्यते अने वळी जे पोते तैयार थई गयुं छे अने छतां हजु फळ नथी मळ्युं एम क्रिया अने फळनी वच्चे व्यवधान के अंतरायनी संभावना ज्यां होय तस्यैव सहकारी समुच्चय इष्यते एनो ज सहकारी साथे समुच्चय करवानो ठीक छे करी शकाय छे। जेम के दर्श पूर्णमां इह तो एकत्वनु पश्यतः को मोह कश्यो कहित एकत्व दर्शन समकालमेव मोहादि निवृत्ति अभिधानात न कालांतरीय फलम अहीं तो जेवो दर्शन थयो अने शोक मोहनी निवृत्ति थई गई पछी मोहादि शोक अने मोह बंनेनी निवृत्ति थई केवी रीते को मोह कश्यो कहे कहेवामां आव्यो छे अने आधारे दर्शन समकालम एव दर्शनना समकाले जेवो दर्शन थयो तो तरत ज मोह अने शोकनी निवृत्तिनो अभिधान कथन करवामां आव्युं छे माटे न कालांतरीय फलम माटे बीजा समयमां फळ मळतुं नथी ततः न सहकारी समुच्चिचीषा माटे सहकारी साथे समुच्चयनी इच्छा नथी। किंच अस्याः मंत्रोपनिषदः ब्राह्मणे ब्राह्मणाः विदिशन्ति यज्ञेन इत्यादौ तृतीया श्रुत्या यज्ञादेहे इष्यमाण वेदने करणत्वेन संबंधः प्रतीयते। आ मंत्रोपनिषद छे बृहदारण्यकेनु ब्राह्मणोपनिषद छे अने एमा यज्ञेन दानेन तपसा ब्राह्मणः विविदिशन्ति एवं कहेवामां आव्युं छे। त्यां यज्ञेन वगैरे तृतीया श्रुतिथी यज्ञादिनो इष्यमाण वेदने एटले के आत्मानुं ज्ञान प्राप्त करवुं ए जे इच्छनीय छे
એવા જ્ઞાન સાથે કારણ તરીકે એટલે કે સાધન તરીકે યજ્ઞાદિનો સંબંધ છે. યજ્ઞ જેમાં સાધન છે એવું જ્ઞાન, એવું આ જ્ઞાન છે. તત્કથમ દુર્બલિંદ પ્રકરણે સહકારિતા સંબંધ પ્રકલ્પે શ્રુતિએ સિદ્ધે સિદ્ધું પોતાના શબ્દોથી કહ્યું છે કે યજ્ઞ વગેરે છે એ કરણ કે સાધન છે. યજ્ઞ સાધન છે અને આત્માનું જ્ઞાન સાધ્ય છે. હવે સાધન અને સાધ્ય એ બંનેનો સમુચ્ચય કેવી રીતે થાય? શ્રુતિએ પોતાના શબ્દોથી કહ્યું છે કે યજ્ઞાદિ સાધન છે અને આત્મજ્ઞાન સાધ્ય છે. પ્રકરણ બ્રહ્મ વિદ્યાનું છે એટલે પ્રકરણના આધારે બ્રહ્મ વિદ્યા અને આમાં જે કર્મ કહેવાય છે એનો સમુચય પ્રકરણના આધારે થવો જોઈએ. પણ શ્રુતિના આધારે સાધ્ય સાધન સંબંધ છે. શ્રુતિ કરતા પ્રકરણ દુર્બળ છે એટલા માટે પ્રકરણનો આધાર નહીં લઈ શકાય. તત્કથમ દુર્બલેન પ્રકરણેન, પ્રકરણ જે શ્રુતિ કરતા દુર્બળ છે એની મદદથી સહકારિતા સંબંધ કથમ પ્રકલ્પતે, તો સહકારી તરીકે સંબંધની પ્રકલ્પના કેવી રીતે કરી શકાય? પ્રધાન સ્થિતિ વિદ્યાયા સહકારી સંબંધ વિદિત થયા નિંદા ઇત્યાપી અયુક્તમ. તો કોઈ એમ કહેતું હોય કે વિદ્યા જે પ્રધાન છે ને, બ્રહ્મ વિદ્યા મુખ્ય છે, પ્રધાન છે, તો એને સહકારી સંબંધ વિદિત થયા એને સહકારી સાથે સંબંધનું વિધાન કરવાને માટે નિંદા કરવામાં આવી છે, તો એમ કોઈ કહેતું હોય તો એ પણ ઠીક નથી, યોગ્ય નથી. અત હે વચન અગ્નિ ઇંધનાદિ અનપેક્ષા એ સૂત્ર વિરોધ હશે. આ રહી ગયું પાછું, એટલે આપણે આવતી હવે નેક્સ્ટ મળીશું ત્યારે બ્રહ્મસૂત્ર લઈ આવ્યું, હું તો ભૂલી ગઈ છું. એટલે હવે આપણે મંગળવારે મળીશું ત્યારે બ્રહ્મસૂત્ર લઈ આવીશું. 1-4-16 અને 1-4-25 3-4-16 અને 3-4-25 એ હા એ વિનિયોગ દર્શાવતા પ્રમાણ છે. એવું નહીં ના, વેદાંતિ મીમાંસાના નિયમ પ્રમાણે જ મીમાંસા કરે છે. એટલે આપણે નક્કી એ કરવું છે કે અંગ અંગી સંબંધ કર્મ અને વિદ્યાનો ખરો કે નહીં, કર્મ અંગ છે કે નહીં અને વિદ્યા અંગી છે કે નહીં, અથવા મોક્ષ અંગી છે કે નહીં અને એમાં કર્મ અને વિદ્યાનું સ્થાન શું છે. તો વિનિયોગ દર્શાવતા આ લિંગ છે, શ્રુતિ લિંગ વાક્ય પ્રકરણ સ્થાન અને સમાખ્યા. એ તાત્પર્ય તો બ્રહ્મ વિદ્યામાં છે, મોક્ષમાં છે એમ નક્કી થયું. એ વેદાંતિ વેદાંતમાં નક્કી કરશે અને એ દ્વારા આખા વેદમાં નક્કી કરશે કે આખા વેદનો તાત્પર્ય નિશ્ચય એ બ્રહ્મમાં જ કે બ્રહ્મના જ્ઞાનમાં જ છે. એ નિશ્ચય થઈ ગયો, હવે એટલે કે મોક્ષમાં છે, તો મોક્ષ થશે શેનાથી? બરાબર. અને વેદોએ જ કર્મનું પણ વિધાન કર્યું છે, વેદોએ જ ઉપાસનાનું પણ વિધાન કર્યું છે અને વેદો જ્ઞાનની પણ વાત કરે છે. તો હવે જ્યારે વેદ કર્મ ઉપાસના અને જ્ઞાનની વાત કરે છે, મોક્ષ સાધ્ય કે ફળ છે? કર્મ ઉપાસના જ્ઞાન સાધન છે, બરાબર. જ્ઞાન અને મોક્ષ સરખી જ વસ્તુ છે, છતાંય જ્ઞાનને સાધન કહીએ છીએ આપણે. તો કર્મ ઉપાસના અને જ્ઞાન એ સાધનો છે, મોક્ષ સાધ્ય છે. હવે વેદાંતિને માટે જ્ઞાન અને મોક્ષ એક જ વસ્તુ છે, બધાને માટે એક વસ્તુ નથી, બરાબર. જે એમ સમજે છે કે કર્મ એક સાધન છે, ઉપાસના એક સાધન છે, બ્રહ્મજ્ઞાન એક સાધન છે, આ બધા સાધનોનું કંઈક પ્લસ માઇનસ કોમ્બિનેશન કરવું જેથી કરીને મોક્ષરૂપી ફળ પ્રાપ્ત કરી શકાય, આ એમને શોધવું છે. એ નક્કી કરવાને માટે વિનિયોજક વિનિયોગ દર્શાવતા લિંગ શ્રુતિ લિંગ વગેરે છે. એટલે કર્મ અને બ્રહ્મ વિદ્યાનો સંબંધ કયો? તો કે છે પ્રકરણ એક લિંગ છે વિનિયોગ દર્શાવતો, અંગ અંગી સંબંધ દર્શાવતો કે કોઈ પણ સંબંધ, પણ સંબંધ દર્શાવતો વિનિયોજક પ્રમાણ કે લિંગ શ્રુતિ લિંગ વાક્ય પ્રકરણ સ્થાન અને સમાખ્યા છે. એટલે એના આધારે નક્કી કરવામાં આવશે કે કર્મ એ બ્રહ્મ વિદ્યા માટે સાધન ખરું કે નહીં, કર્મ એનું અંગ ખરું કે નહીં, કર્મ અને બ્રહ્મ વિદ્યાનો સંબંધ થઈ શકે કે નહીં. શ્રુતિએ પોતે કહ્યું યજ્ઞેન દાનેન તપસા ના શકે ને વિવિધેશન, તેના દ્વારા શ્રુતિએ પોતે એમ કહ્યું કે યજ્ઞ દાન તપ છે એ સાધન છે વિદ્યા બ્રહ્મ વિદ્યા માટેના. એટલે યજ્ઞ દાન તપ વડે જાણે છે બ્રહ્મને, એટલે યજ્ઞ દાન તપ છે એ સાધન છે. આ પ્રકરણ જે ચાલે છે 1-8 મંત્રમાં એ બ્રહ્મ વિદ્યાનું ચાલે છે. 9મો મંત્ર 9-10 અને 11 મંત્ર કહે છે કે વિદ્યા અને કર્મનો સમુચ્ચય કરવો,
कई विद्या नो समुच्चय करवो तो प्रकरण आधार नक्की थाय छे के ब्रह्म विद्या अने कर्म नो समुच्चय करवो बराबर तो ब्रह्म विद्या अने कर्म में क्यों संबंध नक्की करवो ए तात्पर्य निश्चय आधार नक्की नहीं थाय बराबर तात्पर्य वेदों शेमा छे मोक्ष प्राप्त करावामां पण मोक्ष प्राप्त थशे केवी रीते ए पाछो नक्की करवू पड़े ने तो वेदना वाक्यों आधार नक्की कराय छे के आ करो आ आटलू करो आ आटला प्रमाण में करो आ बधा आ जगह कॉम्बिनेशन करो आम आम करो तो तात्पर्य तो एनाथी मोक्ष प्राप्त थशे तो कोनु शू करू क्या प्रकार कॉम्बिनेशन करू जेना आधार मोक्ष थाय तो एनो निश्चय विनियोजक लिंग थी थाय छे मीमांसको आ रीते ज करे छे अने व्यवहारे भाट्ट नयः व्यवहार में भाट्टो ने अनुसरीए छीए आपने में कशी मुश्किल नहीं अपने कहीं तमारा लिंग थे नक्की थे बोलो शू करिए तमे एवं कहू कि श्रुति करता प्रकरण न बोलो श्रुति यज्ञ ने दाने तृतीया कहे कि यज्ञादि साधन है तब साधन और साध्य न तो समुच्चय न थी सके साधन परिणति साध्य में साध्य साधन पूरु थी जाए सीढ़ी की परिणति अगाशी में सीढ़ी साधन है अगाशी साध्य है सीढ़ी चढ़ी लीए अगाशी पहुंची जाइए अगाशी में पहुंचे सीढ़ी क्या लाइए देखिए अगाशी सीढ़ी ने समुच्चय करवो कि नहीं शुद्ध हवा प्राप्त करवी ए फल है तात्पर्य निश्चय थो कि जो प्रवचन चाली रो कि जे उपदेश अपाई रो एम क्यों फल प्राप्त करवो कि शुद्ध हवा पॉल्यूशन फ्री शुद्ध हवा प्राप्त करवी ए तात्पर्य है एट्ले मोक्ष एने मोक्ष एट शुद्ध हवा प्राप्त करवी तो एम एम कहू कि सीढ़ी पर चढ़व एम कहू कि अगाशी पर पहुंचव तो सीढ़ी पर चढ़वू और अगाशी पर पहुंचू तो पहला अगाशीए जव पी सीढ़ीए जव एक पहला सीढ़ीए जव पी अगाशीए जव बे सीढ़ी ने अगाशी बने साथ जव शू करव तो खरु एक निश्चय बीजी वस्तु कि शुद्ध हवा लेवी एम फल है कि आकाश ने सामने जव ए फल से क्यों फल से तो उपक्रम उपसंहार वाले नक्की करू कि भाई फल एमन आकाश तो क्या आत उपक्रम में ब्रह्म से उपसंहार में ब्रह्म से अभ्यास अपूर्वता बधी जुओ तो मोक्ष मोक्ष की बात जवा मे तत्र को मोह कशोक शोक मोह ने निवृत्ति एने ज के मोक्ष ने ज फल कहमें ए तात्पर्य निश्चय अपने उपक्रम उपसंहार वगैरह वड़े करो कि शुद्ध हवा ए तात्पर्य है आकाश ने जवे तात्पर्य नहीं हवे ए पहोंचवा माटे शू बे साधन एक त्रण साधन कया छे दरवाजो खोलवो सीढ़ीए चढ़वो ने अगाशीए पहोंचवो त्रण वस्तु कही छे ए त्रण नो क्रम केवी रीते नक्की करवो त्रण ने आगळ पाछळ राखवा पहला बीजा राखवा त्रणे साथे राखवा शुं करवुं ए नक्की करनारा आ प्रमाण छे विनियोजक एटले विनियोग एटले संबंध के आ त्रणे करवाना ज छे प्रेमने त्रणेना प्रपोर्शन अने प्लेसमेंट पहेलू पाछू એ કેવી રીતે કરવું તો એ પણ શ્રુતિએ જ કહેવું પડે પણ શ્રુતિ સીધું કહે તો બરાબર છે પણ શ્રુતિ સીધું ના કહેતી હોય તો સમજવું પડે પણ શ્રુતિએ સીધું કહ્યું છે એ સમજ પડવી જોઈએ કે શ્રુતિએ એને સાધન કહ્યું જ છે પછી એમનામાં સંબંધ કેવી રીતે થશે એટલે બંને જેમ કે સીડી સાધન છે અગાશી સાધ્ય છે પૂછે બંને સાથે કરું કે ના કરું એ હવે ધારો કે પ્રકરણના આધારે કે સીડીનું ચેપ્ટર ચાલે છે સીડીનું પ્રકરણ ચાલે છે એમાં અગાશીનું વર્ણન આવ્યું તો પ્રકરણના આધારે સીડી નગાશી ભેગા કહેવા કે ના કહેવા બરાબર આપણને સીડી એટલે શું નગાશી એટલે શું એ ખબર છે પણ જેને ખબર નથી કે સીડી એટલે કઈ વસ્તુ છે અને અગાશી એટલે કઈ વસ્તુ છે એને નક્કી કરવું છે એટલે પેલો જે જાણે છે કે સીડી સાધન છે અગાશી સાધ્ય છે એટલે સીડી ને અગાશીમાં પ્રકરણ ભલે હોય પ્રકૃતત્વ છે યોગ્યત્વ નથી પ્રકૃતત્વ પ્રકરણથી નક્કી કર્યું યોગ્યત્વ એક તો તર્કથી નક્કી કર્યું યોગ્યત્વ નથી શાસ્ત્રથી નક્કી કર્યું એટલે ન્યાયત શાસ્ત્રતશ્ચ તો ન્યાયથી સીડી પર ચડતા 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 જ અગાશીએ પહોંચાય અને સીડી પૂરી થાય તો જ અગાશી આવે અને અગાશીએ સીડીએ પૂરું થવું જ પડે એટલે તર્ક રીતે શક્ય જ નથી પ્લસ સીડી વડે ચડે છે તૃતીય શ્રુતિ પણ કહી છે એટલા માટે પણ વિનિયોજક પ્રમાણ બતાવશે કે કર્મ અને વિદ્યા એ બંનેમાં સાધન સાધ્ય સંબંધ છે એટલે બંને સાથે થઈ શકે એમ નથી બરાબર સો અતહ વચન અગ્નિ
इंधनादि अनपेक्षा इति सूत्र विरोधश्च समसमुच्चयश्च परेणापि न इष्यते। अने माटे अग्नि ईंधन आदि एटले के कर्म एनी अपेक्षा नथी ब्रह्म विद्या के मोक्ष माटे, ए सूत्र नी साथे पण विरोध थशे। जो तमे एम कहेशो तो के कर्म अने ज्ञान ब्रह्म एटले अहीं जे समुच्चय कयो छे ए ब्रह्म विद्या अने कर्म नो कयो छे, जो एवं कहेशो तो आ ब्रह्म सूत्र साथे पण विरोध थशे। जे सूत्र कहेशे के कर्म नो अने ब्रह्म विद्या नो समुच्चय ना थई शके। समसमुच्चय हवे आ केवो समुच्चय हतो के एमनो क्रम समुच्चय हतो। એટલે બ્રહ્મ વિદ્યા પ્રધાન છે અને કર્મ ગૌણ છે, પણ કર્મ હોવું તો જોઈએ જ। જો ગૌણ અને એટલે ધારો કે બંને 50-50% હોય તો સાથે હોય, પણ 40-60 હોય તો સાથે તો હોય જ ને। મિશ્રણ ધારો કે બંનેનું અડધું અડધું ના હોય અને વધતું ઓછું હોય, પણ જ્યારે મિશ્રણ કરે ત્યારે બંને હોય તો ખરા જ ને। એટલે એક પૂરું થયું પછી બીજું હોય તો વધતું ઓછું પણ ના હોય। એટલે પહેલા એમણે વધતા ઓછાની ના પાડી કે બ્રહ્મ વિદ્યા પ્રધાન છે અને કર્મ ગૌણ છે, એ સમુચ્ચય નહીં થાય। તો કહે છે કે એવો સમુચ્ચય ના હોય પ્રધાન અને ગૌણનો, તો સમજ સમુચ્ચય એટલે બંને 50-50%, એટલે અડધું કર્મ અને અડધી વિદ્યા, એવો સમુચ્ચય રાખે તો કેમ। તો સમજ સમુચ્ચય તો પરિણાપી ના ઈષ્યતે, એ તો ભાસ્કરને પણ મન સંમત નથી કે બ્રહ્મ વિદ્યા અને કર્મ બંને સરખા સરખા જોઈએ। વિરોધીને જ પરિજહરે વિરોધ બતાવીને એને પોતે જ એનો પરિહાર કર્યો છે। તસ્માત કર્મ અવિરુદ્ધ દેવતા જ્ઞાનસ્યવત્ર સમુચ્ચય વિધિષ્યતે। અને માટે કર્મથી અવિરુદ્ધ એવો જે દેવતા જ્ઞાન કે દેવતાની ઉપાસના છે એનો જ અહીં સમુચ્ચય કરવાનું વિધાન કરવાની ઈચ્છા કરવામાં આવી છે। 17 દેવતા જ્ઞાન માટે દેવતા ઉપાસના, 18 સમુચ્ચય એટલે કર્મણા સહ કર્મ સાથે દેવતા જ્ઞાનના સમુચ્ચયનું વિધાન કરવાની ઈચ્છા કરવામાં આવી છે। હવે આગળ નાનો દેવતા જ્ઞાનસ્ય કર્મ ફલ અતિરિક્ત ફલ અભાવાત સમુચ્ચય ન સંભવતી ઇત્યતઃ આહ। તો દેવતાનું જ્ઞાન કે ઉપાસના છે એનું સ્વતંત્ર કોઈ ફળ જ નથી। જો ફળ ના હોય તો આપણે ચર્ચા કરી કે ફળવાળી બે વસ્તુનો સરવાળો કરીએ અને ફળ સરવાળા કરતાં વધારે હોય તો જ આપણે સમુચ્ચય કરી શકીએ। પણ બીજું ફળ તો હોવું જોઈએ ને, તો દેવતા જ્ઞાનનું ફળ હોવું જોઈએ અને કર્મનું ફળ હોવું જોઈએ, પણ દેવતા જ્ઞાનનું તો કોઈ ફળ જ નથી, કર્મનું જ ફળ છે। તો દેવતા જ્ઞાનના સમુચ્ચયનો અર્થ શું છે? ન સંભવતી 19 હા સમુચ્ચયો હિ ફલ અતિરેકાય ચિકીર્ષ્યતે। ફળની વૃદ્ધિ માટે સમુચ્ચય કરવાની ઈચ્છા કરવામાં આવતી હોય છે। ઉભયો હોય એક ફલકત્વે છે અને બંનેનું ફળ જો એક જ હોય તો અન્યતર લભ્યમ એવ દ્વયલભ્યમ, બેમાંથી એક વડે જે મળશે એ જ બે વડે મળવાનું છે, ન અતિશયમ કશું વધવાનું નથી બે કરવાથી, તો પછી વ્યર્થ એવ સમુચ્ચય હસ્યાત, તો સમુચ્ચય વ્યર્થ થઈ જશે એથી ભાવ ઇત્યતઃ આહ। તો ભાષ્યકાર કહે છે 39મા પાન ઉપર ભાષ્યના છેલ્લા શબ્દથી વાંચીએ। विद्यया देवलोकः इति पृथक फलश्रवणात्। विद्याथी देवलोक मळे छे, आ अलग फळનું श्रवण છે શ્રુતિમાં। એ શ્રવણાત એટલે શ્રુત્યા પ્રતિપાદિતત્વાત, શ્રુતિએ પ્રતિપાદિત કર્યું છે। દેવલોક ઇતિ પૃથક ફલશ્રવણાત, અલગ ફળનું શ્રવણ છે એટલા માટે। નીચે પાદનો અથવા પૃથક ફલ શ્રવણાદિત્ય ન સમુચ્ચય અનુપત્તિ ઇતિ શેષ, વિદ્યાનું અલગ ફળ કહ્યું છે માટે સમુચ્ચય અનુપન્ન છે એમ કહેવું ઠીક નથી। એમને એવું કહેવાનું હતું કે વિદ્યાનું કોઈ ફળ નથી, માત્ર કર્મનું જ ફળ છે, માટે વિદ્યા અને કર્મનો સમુચ્ચય ના કરી શકાય। તો કહ્યું કે શ્રુતિમાં કહ્યું છે કે વિદ્યાથી દેવલોક મળે છે માટે બંનેનો સમુચ્ચય થઈ શકશે। કર્મણસ્તુ પિતૃલોકાખ્યમ પૃથક ફલમ અનુપદમ એવ વક્ષ્યતી તેવ ધ્યેયમ, કર્મનું ફળ પિતૃલોક છે એ હમણાં જ કહેવાના છે। હવે ટીકામાં નનો સમુચ્ચિચિષયા નિંદા ઇતિ કેવી વ્યાખ્યા તે, હવે એમણે ખાલી નિંદા જ કરી છે, પછી શું કર્યો કહ્યું નથી, એટલે આપણે શોધી કાઢવાનું છે। તો એમણે શોધી કાઢ્યું કે નિંદા કરી છે એ સમુચ્ચય કરાવવાની ઈચ્છાથી કરી છે। નિંદા કરી આપણે કહીએ કે ફેંકી દો ને, પણ નિંદા હવે ઘડો તો બહુ જ ખરાબ છે,
આ તો વળી એનાથી ખરાબ છે, તો ઘડો ફેંકી દો, નાય ફેંકી દો. એટલે ફેંકવા માટે કઈ નિંદા? તો એમણે જયારે નિંદા કરી કે કર્મ વિદ્યાથી પણ અંધારું મળશે અને અવિદ્યાથી અંધારું મળશે, વિદ્યાથી ઘોર અંધારું મળશે, તો ત્યારે વિદ્યા નહીં છોડો અને અવિદ્યા નહીં છોડો. સહેલી સમજ તો એવી જ છે ને. એને બદલે વાંકો ચૂકો કરીને ગમે એટલી મહેનત કરીને લઈ આવ્યા કે ના ના, કર્મ અને વિદ્યા બંનેને છોડવાના નહીં, બંનેનો સમુચ્ચય કરવાનો. કઈ વિદ્યા જોડે કરવાનો? બ્રહ્મ વિદ્યા જોડે, તેના એ નહીં દેવતા વિદ્યા જોડે. જુઓ આ મહાન વસ્તુ છે કે સિદ્ધાંતની સ્પષ્ટતા પહેલા હોવી જ જોઈએ. મોક્ષ શી વસ્તુ છે એ ખબર પડી જવી જોઈએ. મોક્ષ શેનાથી થાય છે? માત્ર ને માત્ર શુદ્ધ બ્રહ્મ અને આત્માના એકત્વના જ્ઞાનથી થાય છે. આ નિશ્ચય થઈ જ જવો જોઈએ. આ નિશ્ચય થયા પછી શુદ્ધ બ્રહ્મનું જ્ઞાન કેવી રીતે થાય છે? એ પ્રમાણની પ્રવૃત્તિથી જ થાય છે, કોઈ પણ પ્રકારની ક્રિયાથી થતું નથી. પ્રમાણની પ્રવૃત્તિથી જ બ્રહ્મનું જ્ઞાન થઈ શકે. કર્મનું સ્થાન શું હોઈ શકે કે ઉપાસનાનું શું હોઈ શકે? તો પ્રમાણને તૈયાર કરવા માટે કર્મ કે ઉપાસના કામ લાગી શકે. પ્રમાણ શું છે? બ્રહ્માકાર વૃત્તિ, આમ આપણે શુદ્ધ અંતઃકરણ પ્રમાણ છે, મહાવાક્ય પ્રમાણ છે, આવું બધું કહીએ છીએ. પણ મહાવાક્ય તો હજાર વાર સાંભળી જ નાખ્યું ને, કેમ પ્રમાણ આ જન્મી? પ્રમેય આત્મા હાજર જ છે અને પ્રમાણ રોજ ઉપદેશ હજાર વાર કરે જ છે, તત્વમસી તત્વમસી. તો પ્રમાણ પણ છે અને પ્રમેય પણ છે, છતાં પ્રમા કેમ જન્મતી નથી? તો પ્રમાણ કંઈક ક્યાંક તકલીફ હોવી જોઈએ. તો પ્રમેયમાં કંઈ તકલીફ છે? ખરી ખરી પ્રમેયમાં છે, કારણ કે અશુદ્ધ આત્મા છે એ પણ છે. અને પ્રમાણ પ્રમાણ વેદાંતનું વાક્ય તત્વમસી એ તો કહેશે જ. તો ખરેખર તત્વમસી વાક્ય, જેમ કે આપણને કહ્યું કે ભાઈ આ કેસરી રંગ છે, હવે કેસરી રંગ છે એવું કહે એટલે આપણને કેસરી રંગનું જ્ઞાન થવું જોઈએ આ વસ્તુનું, બરાબર છે? તો કેસરી રંગ છે એવું કહે એ કાન વડે સંભળાય, બરાબર, કાન વડે સંભળાય. પછી આ રંગ છે એ આંખ વડે દેખાય, આંખોની સામે મૂક્યો છે ખરો. આંખ જે રંગને જુએ છે એ કેસરી છે એવું કાન સાંભળે છે, બરાબર ને? તો શ્રાવણી વૃત્તિ જન્મી અને ચાક્ષુષી વૃત્તિ જન્મી. એ ચાક્ષુષી વૃત્તિ અંદર આ રંગની જે વેવલેન્થ હશે એ વેવલેન્થ પહોંચાડશે ને. આવી વેવલેન્થ હોય ત્યારે એને કેસરી કહેવાય, એવી શ્રાવણી વૃત્તિ કહેશે. પછી શબ્દ તો ગમે એટલા બોલાય અને આંખની સામે વસ્તુ ગમે એટલી પડી હોય, એટલે શ્રાવણી વૃત્તિ ના જન્મે તો જ્ઞાન કેવી રીતે થશે, બરાબર? એટલે શબ્દના પછી પણ પ્રમાણ કોણ બને છે? પેલી વૃત્તિ જન્મે છે એ પ્રમાણ બને છે. એમાં મદદરૂપ શબ્દ છે, એમાં મદદરૂપ ગુરુજ છે, એમાં મદદરૂપ વેદાંતનું વાક્ય છે. માટે ક્રમથી એ બધા પ્રમાણ બને છે. અંતિમ પ્રમાણ તો બ્રહ્માકારાકારિતા વૃત્તિ છે, એ જ પ્રમાણ બનશે. વૃત્તિ ક્યાં જન્મ છે? અંતઃકરણમાં. કયા અંતઃકરણમાં? શુદ્ધ અંતઃકરણમાં. કયા પ્રમેયની વૃત્તિ જન્મ છે? શુદ્ધ આત્મગોચર. એટલે શોધિત ત્વમ પદાર્થ હશે ત્યારે જ વૃત્તિ જન્મશે. એટલે આત્મા જે ત્વમ પદનો અર્થ છે એનું શોધન થાય અને અનાત્મા એમાંથી કાઢી મૂકવામાં આવે. એટલે અનાત્મા જેમાંથી પૂરેપૂરો નીકળી ગયો છે એવો શુદ્ધ આત્મા જે છે એ શુદ્ધ આત્મા પ્રમેય થવો જોઈએ. અંતઃકરણ જે અનેક વસ્તુઓનું પ્રમેય જોવા ટેવાયું છે કે વૃત્તિ જન્મવા ટેવાયું છે, એ અંતઃકરણ છે એ એટલું શુદ્ધ હોવું જોઈએ. એટલે અંતઃકરણની શુદ્ધિ અને પ્રમેયની શુદ્ધિ એમાં શો ફેર થશે? અંતઃકરણની શુદ્ધિ અને પ્રમેયની શુદ્ધિ નહીં. તો પ્રમેયની શુદ્ધિ એટલે હું જેને હું કહું છું એ ત્વમ પદનો જે અર્થ જેને હું કહું છું એની શુદ્ધિ. એટલે હું જેને હું કહું છું અત્યારે ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્ર ક્ષેત્રમ, આ શરીર ક્ષેત્રમ છે, શોધન કરીએ એનું. ઇદમ છે, શરીરમ છે, ક્ષેત્રમ છે, અભિધીયતે છે, માટે તો દૃશ્ય થઈ ગયું, બરાબર? શોધન કરતા ખર પડી કે હું તો એ મનોક્ષેત્રજ્ઞ છું, અથવા દૃક દૃશ્ય વિવેક કરતા ગયા, રૂપમ દૃશ્યમ લોચનમ દૃક વગેરે એમ કરતા કરતા છેવટે ક્ષેત્રજ્ઞને પહોંચ્યા આપણે. તો શુદ્ધ આત્મા જયારે ગોચર કે વિષય થયો, એટલે વિષય ખાલી શબ્દ છે, પણ શુદ્ધ આત્મા મારે માટે હું એ પદનો પદાર્થ બન્યો. એવો અર્થ કરો આપણે કે શુદ્ધ આત્મા હું એ પદનો પદાર્થ બન્યો.
અંતઃકરણની અશુદ્ધિ અને અંતઃકરણની શુદ્ધિ એમાં શું ફેર પડશે? અંતઃકરણ અશુદ્ધ હશે તો એ રાગદ્વેષવાળું હશે. રાગદ્વેષવાળું હશે એટલે કે એને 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 અહમ બુદ્ધિ શરીર આદિમાં હોય એને માટે જ રાગ થશે કે શરીરને અનુકૂળ હોય કે મનને અનુકૂળ હોય કે પ્રતિકૂળ હોય એનો દ્વેષ થશે. તો એનો અર્થ એવો થયો કે દેહ મન બુદ્ધિમાં અહમ બુદ્ધિ હોય ત્યારે રાગદ્વેષ થશે. એટલે જ્યારે દેહ મન વગેરેમાં અહમ બુદ્ધિ ના થઈ ત્યારે શુદ્ધાત્મા પ્રમેય બનશે. એટલે કે અંતઃકરણની શુદ્ધિની જરૂર શુદ્ધ આત્માને પ્રમેય બનાવવા માટે પડશે. એવું થયું ને? અંતઃકરણ શુદ્ધ થશે, શું કરશે? શુદ્ધ અંતઃ જ્યાં સુધી અંતઃકરણ રાગદ્વેષવાળું છે ત્યાં સુધી એ શરીર મન બુદ્ધિમાં અહમ બુદ્ધિ કર્યા જ કરશે. જે શુદ્ધ અંતઃકરણની જરૂર કે રાગદ્વેષની નિવૃત્તિની જરૂર એને માટે પડી કે એ શુદ્ધ શુદ્ધત્વમ પદાર્થને વિષય બનાવી શકે અનુભવનો. એને માટે અંતઃકરણ નિષ્ફળતા, તો કે આ થયું તો ખરું, પહેલા એને રાગદ્વેષ હતા માટે બહાર જતું હતું, હવે રાગદ્વેષ નથી પણ અંદર ગમમાં ટેવ પડી ગઈ, જરા આંટો મારી આવે થોડીક વાર થઈ એટલે, તો અંતઃકરણ આંટો મારી આવવા શું ચાલે છે? કેટલા પતંગ આયા પકડ્યા ને આમ આકાશમાં ટુક્કર ઉડે છે કે નહીં, બસ જોવા જાય ખાલી કે ટુક્કર તારે ક્યાં ઉડાડવી છે? ના ઉડાડવી નથી, અહીં બેઠો બેઠો જુઓ ખરા, બારીમાંથી ખોલી ખોલીને જુઓ થોડી થોડી વારે કે ટુક્કર ઉડી કે નહીં. પછી તને શું થાય છે? હું તો ટુક્કર જોઉં છું, તો તારે જ્યાં જવું, ના જવું નથી મારે, પછી ટુક્કર જોયા કરે ખરો થોડી થોડી વારે. એટલે જો ટુક્કર ચઢાવવા જવું હોય એ રાગ છે, જવું નથી પણ બેઠો બેઠો ભમરો કઢ્યા કરે છે એ ચંચળતા છે, બરાબર? એટલે જ્યાં સુધી રાગ કે દ્વેષ છે ત્યાં સુધી પણ શુદ્ધત્વમ પદાર્થ એ અનુભવમાં નહીં, એટલે એ એ શુદ્ધ થશે જ નહીં. ચંચળતા છે ત્યાં સુધી પણ એ પાછો, અને જ્યારે પતંગમાં પેલી મજા પડશે ટોક્કર ચડી કે નહીં એ જોવામાં આનંદ આવશે, એ આનંદ લેનાર તો શુદ્ધ આત્મા નહીં જ હોય, ખરું? એટલે એનો અર્થ એવો થશે કે શુદ્ધ અંતઃકરણ એ જ પહેલા તો પ્રમેયની શુદ્ધિનું સાધન બનશે. એટલે શુદ્ધ આત્મા ત્યારે જ વિષય બનશે અનુભવનો જ્યારે અંતઃકરણમાં રાગદ્વેષ કે ચંચળતા નહીં હોય. એવું જ થયું ને? હા, મળ વિક્ષેપ અને આવરણ, ઓકે. એટલે મળ વિક્ષેપ દૂર થાય ત્યારે જ પછી તત્વમસી કહેવાશે, ત્યારે તત્વમસી દ્વારા શુદ્ધ આત્મા છે એ વિષય બનશે. એક્ઝેક્ટલી, બરાબર છે? એટલે મળ વિક્ષેપ એટલે અશુદ્ધિ રાગદ્વેષ અને ચંચળતા એ બંને ગયા, હવે ખાલી આવરણ રહ્યું. એ આવરણ તત્વમસી કહેવાથી નિવૃત્ત થશે, તે વખતે શુદ્ધ આત્મા શુદ્ધત્વમ પદાર્થ છે એ પ્રમેય તરીકે હાજર છે. જ્યારે પ્રમેય તરીકે હાજર છે એટલે કે શુદ્ધ અંતઃકરણ આ બંને કામ કરવાવાળું થશે પછી, તો કે શુદ્ધ અંતઃકરણ શુદ્ધ આત્માને ગોચર પ્રમેય બનાવશે, અને એ જ અંતઃકરણ કારણ કે હવે એમાં ખંડ નથી, એટલે ખંડના આકારની વૃત્તિઓ નથી જન્મતી, એટલે અખંડના આકારની વૃત્તિ રહી ગઈ. ખંડની વૃત્તિ ના જન્મવી, અખંડ આકાર છે. એટલે પહેલા કે ટુક્કલ ચડે એટલે મજા આવી એટલે ખંડિત થઈ ગયો, નામરૂપને જ મજા આવશે, અંતઃકરણને જ મજા આવશે, અવચ્છિન્નને જ મજા આવશે. એટલે નૈમિત્તિક મજા આવે એ એ પરિચ્છિન્નનું કામ છે, નિર્નિમિત્ત આનંદ અપરિચ્છિન્નનું કામ છે. નૈમિત્તિક આનંદ છે એ રાગદ્વેષ કે ચંચળતામાં જ આવશે. એટલે અત્યારે આનંદ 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 છે, એ આનંદને ટુક્કલ જોડે જોડ્યો એ નૈમિત્તિક થઈ ગયો, બરાબર છે? એટલે ચંચળ એટલે આ બધું આમ અંદર અંદર વણાયેલું ને, કેવું સરસ છે. એટલે અંતઃકરણની અશુદ્ધિ અંતઃકરણની ચંચળતા આ બંને વસ્તુ નિવૃત્ત થશે, એટલે શુદ્ધ આત્મા એ મારે માટે ઉપલબ્ધ થશે, અને એ અંતઃકરણ ખંડના આકારની વૃત્તિઓની આસક્તિથી મુક્ત થશે. એટલે એની વૃત્તિ નહીં જન્મે, એટલે એનામાં જે રહેશે એ અખંડ આકાર જ રહી જશે. આવું થવું જોઈએ. સો ઇટ મેક સેન્સ. ચંચળતાની નિવૃત્તિ માટે ઉપાસના છે, અંતઃકરણને નિશ્ચળ બનાવવા માટે ચંચળતાની નિવૃત્તિ માટે ઉપાસના છે. વાત સાચી છે, પણ એકવાર આપણે આ સ્કીમ સમજી લઈએ ને તો પછી ઉપાસના પુણ્ય જોડે ના જોડીએ, તો ઉત્તરાયણ દળ દાન કરવું કે નહીં, ખરું?
એટલે આમ આપણે દાન કરીએ ઉત્તરાયણ માં રાખી મૂકીએ, ગઈકાલે આવે માણસ આપે નહીં, કાલે અહીંયા આપવા આવ્યો હોય તો છાનામાં ઓછું મૂકી રાખે, પછી આવતી બીજા ઉત્તરાયણ દાડે આવીને આપે, કારણ કે સંક્રાંતિ દાડે પુણ્ય કરે, દેશે કાલે છે પાત્રે છે તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ, એટલે એ દાડે સંક્રાંતિ દાડે ઉત્તર પુણ્ય પેરુષો દાન કરીએ તો વધારે પુણ્ય મળે. હવે એને તો અંતઃકરણની શુદ્ધિ કરવી છે, જેટલી વહેલી થઈ એટલી સારી, જે એક દાડો વહેલી થઈ તો એમાં ઉત્તરાયણની રાહ થોડી જોવાય. પ્રીવિયસ વાસી ઉત્તરાયણને બદલે પેલી આમ નવજાત ઉત્તરાયણ, હજુ જરા પહેલી પહેલી ઉત્તરાયણ છે નવ યુનિવર્સ, તો આજની નવજાત નવ શિશુ એવી ઉત્તરાયણ છે, અને ત્યારે જો શુદ્ધિ થઈ જતી હોય તો ઉત્તરાયણની રાહ શું કામ જોવી, અને ઉત્તરાયણ થતી હોય તો વાસી ઉત્તરાયણની રાહ શું કામ જોવી, ખરું ને? એટલે આ સ્કીમ સમજાય ને પછી પેલા ટીપણા અને પંચાંગ તો બંધ જ થઈ જાય, પછી બધી વસ્તુઓ કામ નહીં કરે, કરવું હોય તો કરે, ના કરવું હોય તો ના કરે. તો એટલે આ એને વે આ જોવું હોય તો એમાં ભગવાનને કે કશાને, કોઈ વાર તહેવારને કે કશાની ચિંતા, કોઈ સ્થાન જ નથી એક રીતે જોવા જઈએ તો. પછી સમજીને બીજી રીતે આપણે પસંદ કર્યું કે ચાલો હવે કંઈ આમ ઘડો તો છે હું જાણું જ છું, પણ ઘડાની પૂજા કરીશ કાલથી, બરાબર, મિથ્યા બુદ્ધિથી. એટલે મારી અને ઘડાની વચ્ચે કોઈ અંતર નથી, આ જળ ઘડામાં કોઈ આનંદ છે જ નહીં, હું સ્થાપિત કરીશ, આવાહન કરીશ ને પૂજા કરીશ. એ બધો મોટો હાવ જે છે ને કે ભગવાન નારક થઈ જશે ને ભગવાન આમ કરશે ને ભગવાન ત્યાં, એટલે જે કરવો એ કરીને શું કરી નાખવાનો છે, ખરું? એટલે વેદાંતિ પાસે આ અપેક્ષા છે કે અત્યંત વેધક એની નજર છે, એટલે કોઈ પણ વસ્તુને વિધિને છિન્ન ભિન્ન કરીને જોઈ લે છે, એ જોયા પછી નક્કી કરે કે ભલે ખોટું ખોટું પણ કામ લાગે એવું છે ઉપયોગ કરી લો, વાંધો નથી, તો વળગી ના રહે, ઉપયોગ કરીને છોડી દે ફટદીને, એવું થવું જોઈએ. ઉપાસના કરે ખરો, પણ ઉપાસના એને ચોંટી ના જાય, એ ઈચ્છા કરે તો ઉપાસના કરે, ના કરે ફટદીને છોડી દે. કર્મ હોય ઉપાસના હોય સાધનો છે, અંતઃકરણ શુદ્ધિ અને નિશ્ચળતા માટેના, અને જેવો શુદ્ધ આત્મા એટલે એ આને વરેલો નથી. પેલા એક માણસ સીડી ચઢતો હોય ને, લગાશીને સામે જોઈને ચઢતો હોય, બીજો સીડી કેવું સરસ પગથિયું છે, છોડું કે ના છોડું, બહુ સરસ છે, જોઉં જવું નથી આગળ, આ પગથિયું સરસ છે, પણ બીજું ચાલો બીજે વધારે, ઓકે પહેરું બીજું સારું છે, પેલો સીડીમાં જ ઊંચું નીચું કર્યા કરે. જ્યારે બીજો માણસ ચઢે છે એ સીડી ઉપરથી, લગાશીને સામે જોઈને ચઢે છે, એને પગથિયું દેખાતું જ નથી કે પગથિયું કાળું છે કે ગોરું છે કે ધોયેલું છે કે મેલું છે, ચડી ગયો ઉપર, એને તો સાધન જ છે. હવે સીડી પર જો ઉત્તરાયણને દાડે ચડો તો એને વધારે ફળ મળે, અને બીજા દાડે ચડો મળે પેલો કે કઈ નઈ જે થશે તે, એક દાડો દાડો ચડી જવો તો ખોટું શું છે, ઉત્તરાયણની રાહ જોવાની શી જરૂર છે, એવું કંઈક. એટલે સમજીને ઉપયોગ કરી શકાય જરૂર પ્રમાણે, ગ્રંથોએ કહ્યું છે માટે નહીં, એમણે કહ્યું છે ઉપાસના કરવા માટે કરવી, એમણે કહ્યું છે કર્મ કરવા માટે કરવું, અને એમણે કહ્યું છે અગ્નિહોત્ર કરવા માટે કરવો, ના એવું નહીં. મને લાગે છે કે મારી જરૂર છે માટે હું કરું છું, બરાબર, મારી જરૂરનો નિશ્ચય કરું છું અને એ ફળનો નિશ્ચય કરું છું, એ ફળ આપણને કામનો છે, ફાઇન આપણે કરીએ છીએ અને પછી કામ પતા છોડી દઈએ છીએ. બેટા નથી એવું કહેવાનું નથી ગમતું આપણને, પણ શુદ્ધ આત્મા એટલો સહેલો નથી એમાં શંકા નથી, કારણ કે લક્ષિત થાય એવું બોલીએ છીએ ત્યારે લક્ષિત થાય છે કે શક્તિ શક્તિ અર્થ છે એ પણ પ્રશ્ન છે. એટલા માટે કે એ અત્યારના જીવત્વનો બાધ કરે ત્યારે જ એ શુદ્ધ આત્માને લક્ષિત કરે, ખરું? હવે જીવત્વનો બાધ થયો છે, આપણે પોતાના જજમેન્ટ ઉપર છોડીએ છીએ, કોઈના પર આરોપ નથી કરતા, પણ દરેક વ્યક્તિ જુએ કે જીવત્વ બાધિત થયું છે કે શુદ્ધ આત્મા લક્ષિત થાય છે એવું જીવ બોલે છે. જો દેવદત્ત જ બોલતો હોય કે શુદ્ધ આત્મા લક્ષિત થયો, તો શુદ્ધ આત્મા લક્ષિત થયો કે ના થયો, ખરું ને? એટલે એટલું સહેલું નથી, અઘરું છે કે નિરાશ એવો કોઈ પ્રશ્ન નથી આવતો, પણ આપણે આપણે ચોકન્ના તો રહેવા માંગીએ છીએ કે શુદ્ધ આત્મા એટલે એ વખતે આંખોની જોતી હોય, નાક નહીં સાંભળતું હોય, તો કેને કમ પશ્યેત, કેને કમ જીઘ્રેત, કેને કમ બીજાની યાદ, એટલે ત્યારે કોઈ સાધન કે સાધ્ય નહીં હોય, ત્યારે
परिच्छिन्न आकार नहीं हो, आकार ज नहीं हो, त्यारे अखंडत्व हशे। अने त्यारे लक्षित थयु, ए लक्षित थया पछी लक्षक, अने लक्षित थयु ए शब्दों के समझ के मन कशु हशे खरु नहीं हो। लक्षित थाय छे बोलनारो जीव छे, अने जीव छे त्यां सुधी ए शुद्ध आत्मा लक्षित नहीं थतो। એટલે એટલે પરિચ્છિન્ન જીવત્વનો બાધ થયો છે, બાધ સામાન્યધિકરણ્ય છે, જીવ અને બ્રહ્મનું સામાન્યધિકરણ્ય છે, એ બાધ સામાન્યધિકરણ્ય છે, એટલે કે જીવ નથી અને બ્રહ્મ છે। સર્વમ ખરું એકદમ બ્રહ્મ પણ બાધ સામાન્યધિકરણ્ય છે, કે સર્વ છે અને બ્રહ્મ છે, તો સર્વ એટલે અનેકતા, બ્રહ્મ એટલે એકતા, તો અનેકતાની એકતા કેવી રીતે હોય? એટલે સર્વનો બાધ છે અને બ્રહ્મ છે, સર્વ નથી બ્રહ્મ જ છે। તમે જેને સર્વ કહો છો એ બ્રહ્મ છે, એમ આપણે જેને જીવ કહીએ છીએ એ બ્રહ્મ છે। એટલે કે સાપ નથી અને દોરડી જ છે, ત્રણેય કાળમાં સાપ નથી। નિત્ય નિવૃત્તસ્ય નિવૃત્તિ, જીવત્વ નિત્ય નિવૃત્ત છે અને એની નિવૃત્તિ છે, અને ત્યારે અખંડાકાર છે, ખરું? એટલે અલબત્ત સમજવાની કોશિશ કરી શકીએ, અને પરિચ્છિન્નના આકારનો બાધ કે નિરાશ કરવાની કોશિશ કરી શકીએ। પરિચ્છિન્નત્વ એટલે બોડી શરીર મન બુદ્ધિમાં તાદાત્મ્ય, જેમ સુષુપ્તિમાં આપણે છીએ ત્યારે શરીર મન બુદ્ધિમાં તાદાત્મ્ય નથી, અને ત્યારે કોઈ પ્રકારનો નામ કે રૂપ કે ક્રિયા નથી। સુષુપ્તિમાં મારું કોઈ નામ કે રૂપ કે ક્રિયા નથી। સુષુપ્તિમાંથી જાગીને પરિરીક્ષણ છે એનો ધ્યાન માટે ઉપયોગ કરાવવામાં આવતો હોય છે, એટલા માટે પ્રાતસ્મરામી, પ્રાતસ્મરણ સ્તોત્ર વગેરે। એટલે સુષુપ્તિમાંથી જયારે ઉઠ્યો આમ સળવળાટ થયો ખરો, પહેલી વાર તો વહેલામ સાંભળ્યું, કંઈક લાગે કે સંભળાયું લાગે છે, પહેલામ સાંભળવા વિશ્વાસ ના પડે કારણ કે ઉઠવું જ ના હોય, એટલે હું તો બે ચાર એલામ મૂકું ને એટલે દૂર મૂકું તો પેલું વાગે તેને બંધ કરું, પેલું વાગે બંધ કરી પાછી અહીં સુઈ જાઉં, મને ખબર જ ના પડે કે એલામ વાગે, એટલે આમ પછી થોડીક વાર થી એલામ વાગી ગયું લાગે છે, ઉઠવું નથી આપણે। એટલે કંઈક ચેતના આવે છે, સળવળાટ આવે છે, એમાં દેશ કાળ જન્મતા નથી, નામરૂપ જન્મતા નથી। એટલે ચેતના જન્મી છે અને નામરૂપ કે દેશકાળનો અધ્યારોપ થયો નથી, એવી જે ચેતના છે એ મારું સ્વરૂપ છે। પછી ઓહો ભાઈ આ તો કે લીમડી આશ્રમ નથી, ત્યાં તો 9 વાગે પ્રવચો, 7 વાગે ઉઠો તો ચાલે, એટલે 7:45 શરૂ થશે, મારા થઈ જશે, મોડા મોડા તો 7 વાગે તો આવશે ને, 7:05 આવશે, આપણે 6 વાગે ઉઠવું પડશે, ચાલો ઉઠો। જેમ જેમ અધ્યારોપ થશે તેમ તેમ પછી પ્રવૃત્તિ ચાલુ થશે, પણ કોઈ પ્રકારનો અધ્યારોપ થયા વગરનો સળવળાટ હજુ એટલી પણ ઈચ્છા નથી થઈ કે સરખા સૂઈએ, સુવામાં હાથ પગ ઊંચા નીચા થઈ ગયા, ઓઢેલું ખુલી ગયું, એ જરાક સળવળાટ થયો ત્યારે તો હજુ આપણે માણસ છીએ અને પશુ નથી, સરખી રીતે સૂઈએ એવું પણ નથી થતું। જસ્ટ ચેતનાનો આવિષ્કાર, ચેતનાનો હોવા પણ એટલું જ અસ્તિત્વ સત માત્ર, પણ એનું ભાન જન્મ્યું। આવું જે છે એને આપણે જાગતા જાગતા ઓનઅપ કરવું છે, એટલે અહીં સુઈ જવાનું નહીં, જાગતા જાગતા વી વોન્ટ ટુ ઓનઅપ ધીસ થિંગ। એટલે અત્યારે કોઈ દેશ મારામાં નથી, કોઈ કાળ મારામાં નથી, કોઈ અત્યાશ્રમસ્તઃ સકલેન્દ્રિયાણી નિરુદ્ધ્ય ભક્ત્યા સ્વગુરુમ પ્રણમ્ય, મારો કોઈ આશ્રમ નથી, મારો કોઈ વર્ણ નથી, મારો કોઈ દેશ કે કાળ નથી, અત્યારે કોઈ દેશ કે કાળની પરિચ્છિન્નતા મારામાં નથી। શિવોહમ ચિદાનંદ રૂપઃ શિવોહમ। સો આ બોલવાના કે ગાવાના તો શબ્દો ક્યારેય નથી, ગાવાના તો નથી જ, બોલવાના ઓછા છે, પણ જોવાના ઇટ ઇઝ ટુ બી સીન, કે આ નથી, અને નથી કહેવાની સાથે એણે મારામાં જે ગુણ અવગુણ કે પ્લસ માઇનસ મર્યાદા કે વિશેષતા મૂકી છે તેનાથી મુક્ત થવું, કારણ કે હું ગૌરવ પુરુષ તો ખરો ધ્યાન કરું છું, પણ ધ્યાનમાં બરોબર બાજુમાં સ્ત્રી બેઠી અડકી ગઈ તરત જાગી જવું, તો પુરુષ તો ખરો જ ને ધ્યાન કરતો હોઉં, ત્યારે જો પુરુષ કરો તો શિવોહમ કરો કે નહીં પાછો જતું રહ્યું। એટલે એ ન કહેતા કહેતા બાધિત થતું જાય, અને એ મર્યાદા વગરનો જે અનંત હું છે, જેટલી જેટલી મર્યાદા ઘટશે એટલું અનંતત્વ, આવા શબ્દો વાપરવા ખાતર વાપરીએ છીએ કે અનંતત્વ કંઈ વધવાનું નથી, પણ છતાં માનો કે મર્યાદા જેમ જેમ ઓછી થશે એમ અનંતત્વનો અહેસાસ જાણે કે વધતો જશે,
અત્યારે કોઈ પણ વસ્તુ મર્યાદા મૂકે, શરીર હું શરીર છું એ ઠંડી લાગી. એટલે આ લોકો કહેશે કે ધ્યાનમાં ઠંડી ગરમીની પણ ખબર નહીં પડે, ધ્યાનમાં કશી ખબર નહીં પડે. એવું જો થઈ શકે તો, આઈડિયલી સ્પીકિંગ, કે ખરેખર ધ્યાન ચાલતું હોય. અને ત્યારે એટલે મને એ સમજ નથી, આ તો જો હું ખાનગીમાં કહું છું તો મને સમજ નથી પડતી કે પેલું ધ્યાનનું જે ગાઈડેડ મેડિટેશનનું સેશન ચાલતું હોય, ઘડિયાળના કાંટે શરૂ થાય અને ઘડિયાળના કાંટે પૂરું થાય, ધ્યાન કેવું? આ જરા મારી મૂંઝવણ હોય છે કે ઘડિયાળના કાંટે ધ્યાન શરૂ ને પૂરું કેવી રીતે થાય. પણ થાય છે, દર વખત એવું થાય છે, હશે કશું પણ. હા, ધારણા બારણા સમજ્યા. આવે આ તો એકદમ ખાનગીમાં કહું છું. હા, એટલે મને જરા આ વસ્તુ વિશે અગવડ છે ખરી. એટલે આ તો પોઝિટિવ થિંકિંગ કે સમથિંગ, નિધિ ધ્યાસન બહુ મોટી વસ્તુ છે. અને એટલે મહાત્મા દાખલો આપે છે કે એકવાર ખબર પડી કે આ જમણો હાથ કહેવાય, આ ડાબો હાથ કહેવાય, જમણા હાથે લખાય કે જમણા હાથે ખવાય. પણ જમણો ડાબો ખબર પડી પછી ને હવે યાદ રાખજે કે જમણા હાથે ખાવાનું. પણ મને પહેલી વાર તો ઓળખાણ થવી જોઈએ કે આ જમણો હાથ છે, એ ઓળખાણ જ ના થઈ હોય. અને જમણા હાથે જમણા હાથમાં હું જમણો હાથે એટલે કશું નહીં. એમ નિધિ ધ્યાસન એટલે ધ્યાન રાખવું, યાદ રાખવું કે હું પૂર્ણ છું. એટલે હું આ છું, આ નથી. એટલે હું અભિનેતા છું અને ભિખારી કે સાધુ વગેરે નથી. પણ ભિખારી પણા વગરનો અભિનેતા એકવાર તો જોઉં ને પછી યાદ રાખું. તો કેદાર જોયો તો યાદ રાખું હું. એટલે શિવોહમ વગેરે, એટલે ઇટ ઇઝ અ પોઝિટિવ થિંકિંગ કે વિશફુલ થિંકિંગ, એવું કંઈક એને નામ આપી શકાય. આ તો માફ કરજો, એટલે બહુ ખાનગીમાં ઉગવું છું. પણ હજુ મને જસતી નથી આ વસ્તુ કે આ ગાઈડેડ મેડિટેશન શી વસ્તુ છે. એ તો, અને એ તો બાકી ક્લાસમાં ભણીએ જ છે ને, પ્રવચનમાં આ જ ચાલે છે જે પેલામાં ચાલતું હોય છે. પણ નિધિ ધ્યાસન, અને પાછા મહાત્માઓ કહે છે કે નિધિ ધ્યાસન કોનું કરાય, કે જે હું ના હોય હું છું એનું કે નિધિ ધ્યાસન કરવાનું હોય. પરોક્ષ વસ્તુનું નિધિ ધ્યાસન હોય, અપરોક્ષનું નિધિ ધ્યાસન કેવી રીતે હોય? બરાબર, આ મહાત્માઓને આવી આપણા ગુરુજી વગેરે, હા, કે એનું ધ્યાસન ના હોય, ધેટ્સ વોટ ધે હેવ ટુ સે. પણ વોટ એવર, એની વે આપણે એ આપણે સ્વીકારીએ છીએ એટલા ઓછા કે આપણે જાણીએ છીએ કે ખરેખર જાણ્યા પછી પણ ભૂલ થાય છે, કારણ કે હેબિચ્યુઅલ એરર નામની વસ્તુ સ્વીકારીએ છીએ. હું સમજાવવા માટે મને કહેશો નહીં, પછી વધારે બોલી જઈશ, હજુ બહુ મર્યાદા બોલું છું. શું સમજાવવા માટે? ત્યાં તો કીધું કે આમ જસ્ટ સીંગ, આઈ એમ નોટ ડુઈંગ એનીથિંગ. મારે કશું કરવાનું નહીં, શબ્દોનો અર્થ સમજવાનો નહીં. જસ્ટ આઈ હેવ ટુ સી, સી જસ્ટ સી. શું સી કરે પણ દેખાય તો ને, સી પ્રમાણ ને પ્રમેયનો સંપર્ક થાય તો આઈ કેન સી પ્રમા જન્મે. પણ પ્રમાણ ને પ્રમેયનો સંપર્ક થતો નથી, પ્રમા શેની જન્મે મને? આ તો મારી અંગત સમજ છે આવી. એટલે શ્રવણ આપણને સમજાવવું તો શ્રવણમાં સમજાવે, એ જગ્યાથી સમજાવવાની. પેલામાં તો ખાલી બધી સમજ, બધી સમજ જન્મી ચૂકી છે. જસ્ટ સી, આઈ સી, આઈ એમ બ્રહ્મન. અરે હું તો દેવદત્ત, તમે ગમે એટલું કહો હું દેવદત્ત જ છું, ચિંતા જ કરશો નહીં. અને બ્રહ્મ હોય તો અડધા કલાક મોટી દેવદત્ત થઈ જાય પાછો. અને બધા અડધા કલાકમાં બધા સેંકડો દેવદત્ત, બધા સેંકડો બ્રહ્મ, બધા દેવદત્ત થઈ જાય પાછા અડધા કલાક. અને કોક તો બ્રહ્મ રહે કે ના રહે, કોઈને 5 મિનિટ વહેલું મોડું જાય, બધાને એક સાથે જતો રહે ધ્યાન, અને સાથે ધ્યાન ચડી જાય. આ ધ્યાન બાદમાં કે આપણને ફાવતું નથી, ઠીક છે, વોટ એવર. એટલે એ લોકોની સમજ હશે, કોઈ મૂર્ખ નથી. જોડે જોડે પણ મારે કહેવું જોઈએ કે અમારા ગુરુઓ પણ બહુ અમારા કરતા વધારે ફાંકાવાળા જ છે. અને એટલા માટે કે માટે, કારણ કે એમના ગુરુઓ કરે છે માટે એ કરે એવા નથી. જો એમને એમાં કંઈ દમ ના લાગ્યો હોય તો એ નાશ કરે, એ પણ સીધી વાત છે. એમને જેવું લાગે કે સમજી આવે તો એ ફટ દઈને છોડી દે, એટલે કે ચલાઈ ચલાઈ ના કરે. પણ હું કરે ત્યારે આ બધા લોકોને, બધા દેવદત્ત જ આવે કે બ્રહ્મા આવે છે, તો ક્યારેક તેમણે પછી ધ્યાન કરાવે ને નિધિ ધ્યાસન.
લોકો શિબિરો કરે નિધિ ધ્યાસનના, તો આપણે અડધો કલાક તો નિધિ ધ્યાસન કરાવીએ. જી હશે તે ધ્યાનમાં ધ્યાતા અને ધ્યેયને ભિન્ન ગણીને ધ્યાન કરવામાં આવે છે એને માટે ધ્યાન શબ્દ સામાન્ય રીતે વપરાય છે. બરાબર, જ્યાં ધ્યાતા અને ધ્યેય ભિન્ન છે, હું સગુણનું ઈશ્વરનું ઇષ્ટ દેવતાનું ધ્યાન કરું છું, સામાન્ય રીતે એમાં ધ્યાન કહેવાય છે. નિધિ ધ્યાસનમાં મેડિટેશન ઓન ધ મેડિટેટર, આવો પ્રયોગ પૂજ્ય સ્વામીજી મહારાજ કરે છે. સ્વામી દયાનંદજી મહારાજ મેડિટેશન ઓન ધ મેડિટેટર, એટલે પહેલા ધ્યાનમાં શું છે કે મેડિટેટેડ એ વિષય મારાથી ભિન્ન છે, ધ્યેય મારાથી જુદો છે અને હું ધ્યાન કરું છું. અહીં ઇટ્સ એન અપોઇન્ટમેન્ટ વિથ ધ સેલ્ફ, મારી પોતાની સાથેની મુલાકાતનો સમય છે, જેમાં ઇન્દ્રિયભ્ય પરાહ્યર્થ અર્થિભ્યશ પરમ મન મનસસ્તુ પરા બુદ્ધિ બુદ્ધિરાત્મા મહાન પર મહત પરમ અવ્યક્તમ. તો આ પ્રકારની યાત્રા એ કેટલી બધી મોટી વસ્તુ છે. ઇન્દ્રિયભ્ય પરાહ્યર્થ અર્થિભ્યશ પરમ મન, એટલે કે આની સાથે વિષયોનું સત્યત્વ મિથ્યા થઈ ગયું. અર્થિભ્યશ પરમ મન એટલે અથવા તો ઇન્દ્રિયાણી પરાણી આહુ, જેમાં ગણવું હોય તો વિષયોને ઊંચા ગણો કે ઇન્દ્રિયોને ગણો. એકવાર ઇન્દ્રિયમાં આવી ગયા તો ઇન્દ્રિય પછી મન છે, તો મન સત્ય છે, ઇન્દ્રિયો મિથ્યા થઈ ગઈ. એ મિથ્યા થવાની સાથે કીડી ચટકો ભરે ખબર ના પડવી જોઈએ. બરાબર ને, જો ઇન્દ્રિયોને શરીર મિથ્યા થઈ ગયું એક ક્ષણ પૂરતું પણ, તો કીડી ચટકો ભરે ખબર ના પડે, બધાને પડી જાય ચટકો ભરે તો ખબર. હા, એટલે નિધિ ધ્યાસન આ છે. ભલે એને હજુ શુદ્ધ આત્માનો અનુભવ નથી થયો, પણ કમસે કમ એ અશુદ્ધિઓનો બાધ તો કરતો જાય કે આ હું નથી, આ હું નથી, આ હું નથી, આ હું નથી. તો એની પ્રસન્નતા, એની પ્રસન્નતાની સ્વતંત્રતા, એની આત્મનિષ્ઠા, પ્રત્યગાત્મતા એ તો એની વધતી જાય. કે અત્યારે પરાકને આત્મા કહે છે, તો પરાકને આત્મા કહેવાનું ઓછું થતું જાય અને પ્રત્યગાત્મા તરફની એની મુસાફરી કે યાત્રા, તદ વિષ્ણુ પરમમ પદમ એ તરફની યાત્રા એની ચાલે, એ પ્રકારનો પ્રયત્ન પણ. સાચા અર્થમાં તો નિધિ ધ્યાસન એટલે ધ્યાન રાખવું, પેલામાં ધ્યાન કરવું અને આ ધ્યાન રાખવું, એવા શબ્દો પણ વપરાય છે. ધ્યાન રાખવું ક્યારે, કે જ્યારે મને ખબર છે કે પૈસાની થપ્પી આપી છે અને ખિસ્સા મૂકી છે, તો ભાઈ અત્યારે જોઈ રહ્યો છે કે એની અંદર તો ધ્યાન રાખવું. પણ પૈસા છે ને મૂક્યા છે, મેં જાતે મૂક્યા છે અને મને ખબર છે કે પૈસા છે, પછી હું ધ્યાન રાખું છું, ખરું ને? એટલે મને પોતાને અંગત અપરોક્ષ અનુભવ છે એકવાર કે ઓ આઈ સી આ, પછી જયારે મારા ભિખારી પણ જન્મે ત્યારે હું કહું છું આ નથી, હું તો આ છું. પાછો કોઈ મને કે કલે અક્કલ આવ્યો કે નહીં, આટલી ખબર નથી પડતી, તો મને થાય હું અક્કલ વાળો ખરો કે નહીં, મારે તો અક્કલ વાળો નહીં, વગર નહીં, હું તો એ અધિષ્ઠાન છું. જોડે જોડે પંચદશિકારે નિર્ગુણનું ધ્યાન પણ કરવાની સલાહ કે સૂચના આપી, છૂટ આપી. એટલે નિર્ગુણનો અપરોક્ષ ન પણ થયો હોય તો પણ હું દર વખતે મારી જાતને કહી શકું કે મારામાં જે પરિચ્છિન્નતા જન્મે છે એ હું નથી, હું અપરિચ્છિન્ન છું. જે સંજોગો મારા માટે અપમાન જન્માવે એવા છે, એ સંજોગો અપમાન કરતા હોય તો અપમાન જેને લાગે છે બુદ્ધિ છે, હું બુદ્ધિ નથી, મારું અપમાન નથી, મારું માન નથી, મને યશ નથી, મને અપયશ નથી, એમ કરીને આનો બાધ તો હું કરું જ. ભાવના, એટલે નિર્ગુણના ધ્યાનની ભાવના કરવાનું પંચદશિકારે કહ્યું. અને ઇટ મેક્સ સેન્સ, એ સમજી શકાય છે. અને કારણ કે એ પ્રેક્ટિકલી કરવું પડે છે, સિદ્ધાંતમાં થતું હોય કે ન થતું હોય, નહીં દૃષ્ટે અનુપપન્નમ નામ, આ કરી શકાય છે અને કરવું પડે છે. આમ ત્રણેય વિમાન એક જ લાઇનમાં આવી ગયા અને એક તીર માર્યું અને ત્રણ વિમાન વેધાઈ ગયા, આ બધી તો વાર્તાઓ છે. એટલે એમ કે ફટાફટ બધું થઈ જશે અને ઇન્દ્રિયો મન ને બુદ્ધિ બધામાંથી કામ જતો રહેશે અને બધામાંથી અજ્ઞાન જતું રહેશે અને બ્રહ્મ થઈ જશે, ના. ઇટ ગ્રોઝ અપોન એ પર્સન, એ ધીમે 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 મારામાંથી અનાત્મત્વ પહેલા તો આવું છે કે ધર્મનો અધ્યાસ ધર્મીના અધ્યાસપૂર્વક હોય છે, વિશરત છે કે આ પકડું હાથમાં અને હું કહું કે હું પીળો છું તો પહેલા હું પેપર ક્લિપ છું, એવો ધર્મીનો અધ્યાસ હોય, પછી જ પીળાપણું જે ધર્મ છે એનો અધ્યાસ હોય. એટલે હું જયારે કહું કાળો કે ગોરો છું
ત્યારે હું શરીર છું એ અંદર આવી ગયું. હું ચોકી નીચો છું એટલે હું શરીર છું એ ધર્મી છે, શરીર ધર્મી છે અને કાળો ગોરો શરીરનો ધર્મ છે. તો હું જયારે ધર્મનો અભ્યાસ મારા ઉપર કહું, કારણ કે હું ક્યારે એવું નથી કહેતો કે હું શરીર છું, હું પ્રાણ છું, મન છું એવું નથી કહેતો, હું ભૂખ્યો છું, હું સુખી છું, હું કાળો છું એવું કહીએ છીએ. આ ધર્મોના અભ્યાસની પૂર્વ શરત એ છે કે ધર્મીનો અભ્યાસ થયો છે. તો જ્યારે જ્યારે મારામાંના ધર્મોના કારણે હું મારું મૂલ્યાંકન કરું છું આમ કે તેમ, ત્યારે ત્યારે હું યાદ કરી શકું કે આ ધર્મ મારા નથી, એ ધર્મીના છે અને એ ધર્મી હું નથી. યુષ્મદ અસ્મત પ્રત્યય ગોચર્યો હો વિષય વિષયનો હો, આ યુષ્મત છે, આ અસ્મત છે, હું યુષ્મત નથી, હું અસ્મત છું. એટલે કે તું નથી હું છું, અને તું નથી તો તુના ધર્મ હું નથી. પણ તુના ધર્મ જાળવવામાં મને રસ છે, કારણ કે હું ગોરો વટ પડે ને મારો, એટલે મારે ગોળા રહીને વટ પણ પાડવો હોય અને જોડે જોડે મારે અહમ બુદ્ધિનો શરીરમાંથી ત્યાગ પણ કરવો હોય એ નથી થતું. એટલે બુદ્ધિ ગમે એટલું દુનિયાભરનું સમજી લાવતી હોય, અંતઃકરણ વૈરાગ્ય નહીં દાખવે તો બુદ્ધિ બિચારી બુઠ્ઠી થઈ જશે, નક્કાલી બુદ્ધિનો ઉપયોગ જ નહીં પછી, કેવું ગીજ આવે કંઈ નહીં, આવતા જન્મે કરીશું. એટલે જેટલું જેટલું બુદ્ધિ સમજે તેટલું તેટલું અંતઃકરણ છોડતા જવું પડે, કરવું જ પડે. એટલે બુદ્ધિ અને અંતઃકરણ જોડે ચાલતા હોય તો જ ચાલે, બાકી બુદ્ધિ ચાલી ચાલી ચાલીને પહોંચી જાય અને અંતઃકરણ લાડુ ખાવા પડી જાય તો ક્યારે મેળ પડવાનો છે. અને ભલભલા લોકોને આ ખાવા પીવાનો ને વિષયોનો રાગ છે એ તો મને લાગે છે કેટલી ભયંકર વસ્તુ છે કે લોકોનો રાગ જોઈને આપણે તો આજથી ખાવાનું બંધ જ કરી દેવું પડે. સાચું, તમે જાણતો હશો કે મને ખબર નથી, હું તો કોઈક જોઉં તમને ગભરામણ થઈ જાય છે કે ખાવા માટે માણસ એટલું અપમાન સહન કરે, કારણ કે ઘરના થઈ ગયા છોકરાઓને ખવડાવવામાં રસ ના હોય, આપણે લાડુ ખાવા છોકરાઓને કોઈ લાડુ ખાવાય નથી ને કરવાય નથી, પણ તમને બજારનો ભાવતો ને તમારે જાતે જ કરવો, જાતે થતું નથી, છોકરાને કરીને ખવડાવવા નથી, શું કરો તમે? પેલો ગમેલું સંભળાવે તો એ લાડુ તો કરાવીએ ને પાછળ ખાઈએ જ. ભયંકર આ ખાવા પીવાની વસ્તુ તો ભયંકર છે. એટલે આસક્તિઓ ખાવા પીવાની અને છોકરાઓની કઈ કેટલી આસક્તિઓ ગણાવીએ, પુત્રૈષણા વિત્તૈષણા લોકૈષણા. સો વેદાંત ભણવું ઇટ્સ અ લક્ઝરી, આ તો મોટો વૈભવ છે અને અનંત પુણ્યનું ફળ છે કે આપણને મફત મળી ગયું છે. ખરેખર અત્યારે હું જઈ આવી કોઈક જગ્યાએ તો બિચારા લોકોને ગીતા શું, એ ગીતા નામની વસ્તુની જ ખબર નથી, કંઈ નહીં, કશું જ નહીં. અને એવા સરસ લોકો, કેટલાક લોકો એને શું કીધું, 35 વર્ષથી એ યોગની સેવા કરે, મફત જઈને પોતાના ખર્ચે જઈને યોગના આસનો કરાવે લોકોને, એના પુણ્ય કે આપણે પહોંચી ગયા એમાં શંકા જ નથી. બિચારા કહે છે કે અમને સાંભળવા જ નથી મળ્યો કે ગીતા આવી હોય, ગીતા કોઈ ભણાવી શકે ગુજરાતી ભાષામાં, આપણે સમજીએ એવી ભાષામાં, અમને કલ્પના જ નથી કે આવું હોય. એ ભલભલા લોકોને આમાંનું કશું જાણ્યું જોયું કે સાંભળ્યું જ નથી કે આવું પણ હોય. આ તો આપણને બધું આમ આહા હાસ્યનું શું મળી ગયું છે. એવું ના માનશો કે વર્ષોથી આપણને મળ્યું છે એટલે આપણે લાભ લઈ જઈશું, અને પેલા આખી જિંદગીમાં આજે જ મળ્યો માટે ઓછો લાભ લેશે, બને કે વધારે લાભ લઈ જશે, કારણ કે શુદ્ધ થઈ ગયો છે. એ ઘર બહાર છોડીને પોતાના ખર્ચે જઈને યોગના આસનો કરાવે છે એટલે વૈરાગ્ય પાકો કરી લીધો જેણે. આપણે બૈરા છોકરામાં બેઠેલા ને બેઠેલા જ છીએ, હજુ ભલે વેદાંત ભણ્યા કરીએ. એટલે હેડ અને હાર્ટનું ઇન્ટિગ્રેશન, પોલ સપાટ દૂર અમે તે વિપરીત વિશુચિ અવિદ્યાયાચબ વિદ્યેતિ જ્ઞાતા વિદ્યા ભિક્ષુ નચિકેત સંબંધ્ય નત્વા કામા બહવો લોલુપંત. નચિકેતા વિદ્યાનો અભિપ્સુ ક્યારે છે એટલા માટે નહીં કે સમજે છે. પ્રત્યય સહિત નચિકેતા બોલી ગયો એટલે વિદ્યાનો અભિપ્સુ નથી કયો. યમરાજાએ ક્યારે કોઈ વિદ્યાનો અભિપ્સુ, નત્વા કામા બહવો લોલુપંત, આટલા બધા વિષયો તને આપ્યા અને તને લોભાવ્યો નહીં માટે તું વિદ્યાને લાયક છે. તારે માટે સ્વર્ગનું કે જ્ઞાનનું દ્વાર ખુલી ગયું છે વિદ્યાભિપ્સનું, એવો તને હું માનું છું. એટલે આપણી બુદ્ધિ આપણને બહુ દુઃખી કરે છે. સમજ ના પડતી હોય તો ખબર પડે કે નથી ભી સમજ પડતી આપણને, સમજ બધી પડી જાય છે. એટલું દુઃખ છે કે સમજ પડી એટલે આપણને થાય કે બાબડી ગયું વેદાંત, એટલે છેતરાઈ જઈએ છીએ આપણે આપણી બુદ્ધિથી. એમ આપણને થાય કે સમજ પડી, સમજ પડવું સો વોટ. અંતઃકરણની શુદ્ધિ એટલે કે વૈરાગ્ય,
આ અનિવાર્ય એના સિવાય કશો નહીં, માત્ર એટલું જ નથી હોય, બધું હોય છે, ખાલી આટલું જ નથી હોતું. એટલે હું થીસિસ લખાઈ ગયો, ખાલી ડેટા જ બાકી છે. એમ જ્ઞાન, બ્રહ્મ જ્ઞાન પાકું થઈ ગયું, બધી ખબર પડી, જીવને બ્રહ્મ ઇક્વેશનમાં બધું ખબર પડી ગઈ, ખાલી વૈરાગ્ય બાકી છે. અને એટલા માટે જે આપણો સેટઅપ હોય છે, આપણે જે ભણનારાને ભણાવનારાઓ છીએ, બધા શિક્ષક ને વિદ્યાર્થી બધે, આપણે આપણને કે બહાર રાખીને વાત નથી કરતા, પણ બધાએ જો ખાટલે મોટી ખોડ હોય તો વૈરાગ્ય નહીં. અને એટલા માટે આપણે બહુ ભણવાના પ્રયત્ન કરવો એ આપણને ભગવાનની આપેલી કૃપા છે. પણ એનો લાભ કે આનું હોમવર્ક કયું કરવું, તો હોમવર્ક વૈરાગ્યના સ્તર ઉપર કરવું. વિવેકના સ્તર પર આપણે ઓછી જરૂર છે, કારણ કે વિવેક તો થઈ જ ગયો છે ને, એ સમજ છે કે આ શું છે આ શું છે. અને ના હોય તો એ સમજવું, ચાલો એ બરાબર છે, પણ ખરો હોમવર્ક વૈરાગ્ય કેળવવો એ છે, એ આપણે કરવું જ પડશે. અને આપણને નડે છે આ વસ્તુ, ખાઈ જાય છે બધી આપણી આજે સાધના છે ને મજૂરી બની જાય છે, ખાલી વૈરાગ્ય ને ખાતર. જેને ખાલી કહેવો કે ની મોટી વસ્તુ છે, એ ખાલી નથી, ભરેલો મોટો વૈરાગ્ય છે. પણ ના થાય એટલે નાશ થાય. ભગવાનને મહાન પ્રાર્થના કરવી પડે કે ભગવાન વૈરાગ્ય આપે. ઉત્તરાયણનો દાડો સારો હોય, સંક્રાંતિનો દિવસ, તે દાડે પ્રાર્થના કરીએ ભગવાનને કે આ પુણ્ય દિવસને દાડે અમને વૈરાગ્ય આપ. અમારે બિલકુલ બે પ્રવચન ઓછા સાંભળીશું તો કઈ લોટાઈ નહીં જાય, પણ વૈરાગ્ય જોઈશે. જેમ જેમ સમજાતું જાય, અને ધેટ વિલ બી નિધિધ્યાસનમ. નિધિધ્યાસન એ થાય કે જેટલું સમજાય કે આ મિથ્યા છે, આટલી ખબર આ તો પહેલા બહાર મૂકી દઉં, બધું સમજાય પછી બધું કાઢી ના કર્યા કરતા જે સમજાય તો કાઢી દો બહાર, એટલે એટલું તો ઓછું પછી કાઢવાનું. કમનસીબે વસ્તુ ગઈ તો એનો રાગ હતો ને એમાં બેસી ગયો. હા, બધી વસ્તુ કૌપીન સંરક્ષણાર્થમ બધું કાઢીને પાંચ વસ્તુ રાખી તો 15,000 વસ્તુનો રાગ પાંચમાં આવીને બેસી ગયો છે. અને હવે એક તો છોડો બાપુ, ખબર પડી જાય એ કૌપીન છોડવું, પેલું દંડ કમંડળ ને આટલી બે ચાર વસ્તુઓ છે એને તો આમ બેસે, પછી આમ કરીને કશું છોડે નહીં, એવું મજબૂત રીતે બેસી ગયો હોય. ભયંકર વસ્તુ છે. અને એટલા માટે નારાયણની કૃપા સિવાય આનું કોઈ સાધન છે જ નહીં. કેવળ કૃપા, મહાપુરુષોની કૃપા કે નારાયણની કૃપા, મહાપુરુષો જીવી જીવીને બતાવશે કે જો હું કેવું છોડું છું તું છોડ. મહાપુરુષો સમજાવશે, પ્રયત્ન કરશે, જીવીને બતાવશે. ઉદ્ધરેદ આત્માનાત્માનમ, પણ આપણે છોડવો પડશે. એના છોડવાથી આપણને બ્રહ્મજ્ઞાન નહીં થાય, કારણ કે એનું અંતઃકરણ જુદું છે, મારું અંતઃકરણ જુદું છે, એનું અજ્ઞાન જુદું છે, મારું અજ્ઞાન જુદું છે. શું કરશે, એની બહુ ઈચ્છા હોય તોય મારે જ કરવું પડશે. વૈરાગ્ય. સારું, આગળ ચાલીએ. હાજી, કેવી રીતે વ્યાખ્યાય હતી નાનું સવત ચિચિષ્યા નિંદા હતી, કેવી રીતે વ્યાખ્યાય હતી. તો નિંદા કરી છે એ બંનેનો સમુચ્ચય કરાવવા માટે કરી છે, તેવું તમે સાથે કરશો, એવી વ્યાખ્યા સાથે કરો છો. અધ્યયન વિધેહે મોક્ષાત અર્વાક પર્યવસાન અનુપપત્તે હે સ્વાધ્યાય અધ્યેતવ્ય. આ અધ્યયન વિધિ છે એ તો મોક્ષ સુધી ખેંચી જનારી છે, મોક્ષની પહેલા એની ઇફેક્ટ પૂરી થતી જ નથી. દેવલોક મળ્યો, બ્રહ્મલોક મળ્યો, સ્વર્ગલોક મળ્યો, મોક્ષ મળ્યો ના તો ચલો અધ્યયન વિધિ ચાલુ છે, હજુ એનું પ્રવૃત્તિ ચાલુ છે. અધ્યયન વિધિ હે બીજી પાદનો જ. કથમ તરી વ્યાખ્યાતામ, તો કેવી રીતે વ્યાખ્યા કરવી, તો કહે છે અધ્યયન વિધેહે મોક્ષાત અર્વાક પર્યવસાન અનુપત્તે હે દેવલોકાદિ પ્રાપ્તે હે ફલ આભાસત્વાત પ્રહાણાર્થ એવ નિંદા કિમ નૈષ્યતે. અધ્યયન વિધિ છે એ મોક્ષની પહેલા પર્યવસાન પામે કે આ પૂરી થઈ જાય એ સંભવિત નથી, ઉપપન્ન નથી, તર્કસંગત નથી. તો પછી દેવલોકાદિ પ્રાપ્તે હે, પણ કેમ એ દેવલોકની પ્રાપ્તિ તો કરાવે છે ને, મોક્ષની ના કરાવે તો. તે વાત સાચી છે કે દેવલોકની પ્રાપ્તિ કરાવે છે, પણ દેવલોક કેવો છે તો ફળનો આભાસ છે, ફળ થોડું છે, ફળ તો મોક્ષ જ કહેવાય. દેવલોક મળ્યો એટલે શું? ત્રીજી પાદનોદમાં મોક્ષાત્મકમ નિત્યમ ફલમ અનુદ્દિશ્ય વેદ અધ્યયનમ વિદધાન સ્વાધ્યાય અધ્યેતવ્ય એતિ એષઃ વિધિ ન સાફલ્યમ અશ્નવીત. તો મોક્ષ એવું જેનું નામ છે એવો મોક્ષરૂપ નિત્ય ફળને ઉદ્દેશ્ય ન કરીને વેદના અધ્યયનનું જો વિધાન હોય તો એનું વિધાન કરનાર સ્વાધ્યાય અધ્યેતવ્ય એ આ જે વિધિ છે એ સફળતાને પ્રાપ્ત નહીં કરે.
जो ये मोक्षनु विधान नहीं करतो होय तो नचो तथा सती प्रामाण्य यदिति भावः सफल नहीं था एटले शू एटले एनो अर्थ के प्रमाण रहेशे नहीं, ए प्रामाण्य प्राप्त नहीं करे। ननु मोक्षात् अर्वाचीनम अपि स्वर्गादि फलम उद्दिश्य प्रवर्तमान अपि सह एटले के सह विधि ही स्वाध्याय अध्यतव्य विधि ही साफल्यम आपनो तो भले ने मोक्ष प्राप्त ना करावे पर मोक्ष नी पहला नु जरा नीचू फल तो प्राप्त करावे छे ने એટલે સફળ થઈ ગયો ના કહેવાય। મોક્ષ પ્રાપ્ત ના કરાવતો હોય પણ મોક્ષની પહેલાનું કોઈક નાના તબક્કાનું દેવલોકાદિ ફળ પ્રાપ્ત કરાવે તો એનાથી સફળ થઈ ગયો એવું કહેવાય કે ના કહેવાય? કે ના કહેવાય, કેમ? કારણ કે દેવલોક છે તો ફળનો આભાસ છે, એને કે ફળ કહેવાતું હશે? દેવલોકાદિ પ્રાપ્તે હે ફલ આભાસત્વાત ચોથી પાદનો તથા ચ કિમર્થા નિંદા, તો તમારી દ્રષ્ટિએ નિંદા શેને માટે છે? કેમ અર્થા નિંદા શેને માટે છે? ઇત્યત્ર આહ એના જવાબમાં કહે છે પ્રહાણાર્થા એવ નિંદા કેમ નૈષ્યતે, સમુચ્ચય માટે શું કરવા? છોડવા માટે, કે છોડો ત્યારે કર્મ નહીં છોડો, ઉપાસના નહીં છોડો, પ્રહાણાર્થ એટલે ત્યાગને માટે। એટલે પાદરોધમાં આગળ કહે છે પાદરોધમાં પ્રહાણા પ્રહાને હને કહનો કરવાનો છે અને થઈ વેતી થ ઉપર બે માત્ર ના હોય તો પ્રહાણાર થઈ વેતી એ આખો જોડી દેવાનો છે। પછી આગળ કહે છે દેવતા વિજ્ઞાનાદી મોક્ષ સાધન મોક્ષ અસાધનસ્ય તિત્યાજયિષયા ઇતિ આવત। પ્રહાણાર્થ એટલે ત્યાગ માટે, કે શેના ત્યાગ માટે? એ સમજાવે છે કે દેવતા વિજ્ઞાન એટલે કે ઉપાસના જે છે એ મોક્ષનું અસાધન છે। દેવતાની ઉપાસના છે એટલે વિદ્યા, વિદ્યા દેવલોક, તો દેવતાની ઉપાસના દેવલોક અપાવશે પણ દેવતાની ઉપાસના મોક્ષ નહીં અપાવે। એટલા માટે જે મોક્ષનું સાધન નથી એવી દેવતાની ઉપાસના તિત્યાજયિષયા ત્યાજય તો વિચ્છયા એનો ત્યાગ કરાવવાની ઈચ્છાથી આ નિંદા કરવામાં આવી છે। ઇતિયાવત કેમ નૈષ્યતે એવું કેમ નથી માનતા? તત્ર આહ તો ભાષ્યકાર કહે છે તયોહો જ્ઞાન કર્મણોહો ઇહ એકૈક અનુષ્ઠાન નિંદા સમુચ્ચિચિષયા ન નિંદા પરા એવ એકૈકસ્ય પૃથક ફલશ્રવણાત્। તયોહો જ્ઞાન કર્મણોહો ઇહ એકૈક અનુષ્ઠાન નિંદા, અહીં જ્ઞાન અને કર્મ વિજ્ઞાન એટલે ઉપાસના સમજી લેવાનું, વિજ્ઞાનનો અર્થ બ્રહ્મ વિદ્યા પૂરો થઈ ગયો એટલે હવે નક્કી થઈ ગયું છે વિજ્ઞાન એટલે ઉપાસના દેવતા વિજ્ઞાન। તો ઉપાસના અને કર્મ એ બંનેના એક એકના અલગ અલગ અનુષ્ઠાનની અહીં નિંદા કરી છે, જેને માટે સમુચ્ચિચિષયા બંનેના સમુચ્ચયનું વિધાન કરવાની ઈચ્છાથી। ન નિંદા પરા એવ એ માત્ર નિંદાને વરેલી નિંદા નથી, કેમ? એકૈકસ્ય પૃથક ફલ શ્રવણાત્, કર્મ અને ઉપાસના બંનેનું અલગ અલગ ફળ છે માટે, શ્રુતિએ કહ્યું છે માટે। 41 પાન ઉપર પહેલી પાદનો ન નિંદા પરા ઇતિ ન કર્મ ઉપાસનયોહો જિહાપયિષયા ઇતિ આવ્યાવત, એટલે કે કર્મ અને ઉપાસના અલગ અલગ એમનો ત્યાગ કરાવવાની ઈચ્છાથી આ નિંદા નથી। બીજી પાદનો પૃથક ફળ શ્રવણાત અત્ર હેતુમ આહ, એવું તમે શાથી લાવ્યા? તો કે છે બંનેનું પૃથક ફળ કયું છે માટે। પછી ત્રીજી પાદનો એકૈકસ્ય, એમાં પાદરોમાં એકૈકસ્ય પછી શબ્દ તૂટક એક પેલી ડેશ મૂકી દેવી જોઈએ, એકૈકસ્ય પ્રતીક છે અને પછીનો અર્થ આપ્યો છે, બરાબર? એટલે સમજાય ને, કલાક તો હું જોયા કરું કે શું ચાલે છે, તો એકૈકસ્ય પછી લીટી કરી દેવાની, એ ખાલી પ્રતીક જ છે, પછી શરૂ થાય છે। સફલમ ચ જિહાપેષિતમ ચેતી વિપ્રતિષિદ્ધમ ઇતિ ભાવઃ, સફળ એટલે ફળ ધરાવનારું પણ છે અને ત્યાગ કરાવવાની ઈચ્છા પણ ધરાવે છે શ્રુતિ, એ બંને વસ્તુ સાથે ના હોય, કાં તો ફળ ના હોય તો ત્યાગ કરાવે અને ફળ હોય તો ત્યાગ ના કરાવે, પણ ફળવાળું પણ છે અને ત્યાગ પણ કરાવે છે એવું શ્રુતિ ના કરે।
टीका जो भी हो तो न फल शब्द मोक्षे रूढ़। पांचवी पाधनोद यदुक्तम अध्ययन अध्ययनी लख्यू रस्वई है, रस्वई काढ़ी नाखवा अध्ययन विधेहे इत्यादि। तो अध्ययन विधेहे, हाँ आगलो वाक्य टीका नु अध्ययन विधेहे मोक्षा दरवाक वगैरह ए वाक्य नी बात करे छे के एमा तद्भाष्य भावोक्ति मिश्रण परिहरती। अध्ययन विधि ए मोक्षमां पर्यवसान पामवा माटे ज छे अने मोक्षनी पहला पर्यवसान पामवा माटे नथी एवं जे कह्युं हतुं तेने भाष्यनी भावोक्ति मिश्रण, भाष्यकार महाराज कहो ज्ञान कर्मणो हो निष्ठा एकैक निष्ठा अनुष्ठान निंदा समुच्चिची छे। भाष्यकार महाराजे कहू छे कि बन्नेनो एक एक निष्ठा एक एक नो अनुष्ठान करवो एनी निंदा करी छे ए त्याग माटे नथी करी समुच्चय करावा माटे करी छे। एनो भाव कहेवाना बहाने मिश्रण बहनो व्याज तो भाष्य भावोक्ति मिश्रण भाष्यनो भाव कहेवाना बहाने आजे समझ छे कि प्रहाणार्थ एवं निंदा एनो परिहार करे छे। न फल शब्द मोक्षे अलग शब्द रूढ़ इति, ये फल शब्द छे मोक्षना अर्थमां ज रूढ़ छे वो नियम नथी। एटले शुं एटले के असाधारण इति अर्थ है। एटले फल शब्द स्पेशली मात्र मोक्ष माटे ज वपराय छे एवो नियम नथी। असाधारण एटले विशेष रूपथी, तो विशेष रूपथी फल शब्द मोक्ष माटे ज वपराय छे एवो नियम नथी। आगळ कशे पादनो अर्थ मोक्ष अतिरिक्त अशक्तत्वे सति मोक्ष शक्त इति यावत। असाधारण एटले शुं एटले अनकॉमन, એ બીજા કશા માટે વપરાતો જ નથી, માત્ર મોક્ષ માટે જ ફળ શબ્દ વપરાય છે। કે અસાધારણ એટલે શું તે આગળ સમજાવે છે। મોક્ષ અતિરિક્ત મોક્ષ સિવાય, મોક્ષ સિવાયના બીજામાં અશક્તત્વે સતી, અશક્ત એટલે નબળો એવો નહીં પણ શક્તિ અર્થ એટલે વાચ્યાર્થ, તો મોક્ષ સિવાયના વાચ્યાર્થ નથી જ આપતો અને મોક્ષ એવો જ વાચ્યાર્થ આપે છે તો કહેવાય કે મોક્ષ શબ્દ એટલે ફળ શબ્દ મોક્ષ માટે રૂઢ છે। જેમ કે સ્ફટિક શબ્દ આ વસ્તુ માટે વપરાય, બરાબર, એટલે સો સ્ફટિક શબ્દ આ વસ્તુ માટે વપરાય છે એટલે કે આ વસ્તુ માટે અસાધારણ છે, એટલે કે આને માટે ના જ વપરાય અને આને માટે જ વપરાય, બરાબર। આ એમને ત્રણ વસ્તુ કહીએ મને કે આને મોક્ષ માટે જ ફળ શબ્દ રૂઢ છે એવું નથી, એટલે કે મોક્ષ માટે જ અસાધારણ છે એવું નથી, એટલે કે બીજા કશા માટે નથી જ વપરાતો અને મોક્ષ માટે જ વપરાય છે એવું નથી, બરાબર। સત્યર્થ એટલે વાચ્યાર્થ, વાચ્યાર્થ સત્યર્થ અને વાચ્યાર્થ ટીકામાં ન ફલ શબ્દ મોક્ષે રૂઢ છઠ્ઠી પાદનો ન મોક્ષે રૂઢ હતી યે ન मोक्ष अतिरिक्त साधनत्वेनापि अध्ययन विधि अफलत्वेन अप्रामाण्यं गच्छेत् इति अलग शब्द भावः। जो मोक्ष माटे रूढ़ होत तो एवं थात के मोक्ष सिवायना मोक्ष अतिरिक्तस्य एटले मोक्ष सिवायनी बीजी कोई वस्तु छे जेम के देवलोकनी प्राप्ति, तो देवलोकनी प्राप्तिनु साधनत्वेनापि देवलोकादि देव पितृलोक पण કે દેવલોક કે પિતૃલોકની પ્રાપ્તિનું સાધન હોવા છતાં પણ અધ્યયન વિધિ અફળ છે। જો અધ્યયન વિધિ મોક્ષરૂપી ફળ આપે તો જ ફળવાળી કહેવાય એવો એક પક્ષ છે। બીજો પક્ષ કહે છે કે અધ્યયન વિધિ છે એ મોક્ષરૂપી ફળ આપતી હોય તો જ એને ફળવાળી કહેવાય, અને મોક્ષ સિવાયનું દેવલોક કે પિતૃલોક કે બીજું ફળ આપતી હોય તો ફળ વગરની કહેવાય, જો ફળ વગરની કહેવાય તો અપ્રમાણ થઈ જાય તો એનો ત્યાગ કરવો પડે। તો કે છે એવું નથી કે ફળ શબ્દ માત્ર મોક્ષ માટે જ વપરાય છે, ફળ શબ્દ દેવલોક વગેરે માટે પણ વપરાય છે। જો એવું હોત કે ફળ શબ્દ માત્ર મોક્ષ માટે જ વપરાતો હોત તો એવું થાત કે જે વિધિ મોક્ષ કરતા નીચું ફળ આપતી હોય એ વિધિ નકામી થઈ જાત। એટલે યેન એટલે જો મોક્ષમાં જ ફળ શબ્દ રૂઢ હોય તો મોક્ષ અતિરિક્ત એટલે કે દેવાદિલોક છે એનું સાધન હોવા છતાં પણ સાધનત્વે નાપી સાધન હોવા છતાં પણ અધ્યયન વિધિ
અધ્યયન વિધિ મોક્ષ નથી આપતી, પણ અધ્યયન વિધિ દેવલોક આપે છે. અને દેવલોક ફળ ના કહેવાય એટલા માટે દેવલોક રૂપી ફળ આપતી હોવા છતાં પણ અધ્યયન વિધિ અફળ જ કહેવાય, કારણ કે ફળ તો મોક્ષ જ કહેવાય ને. જે પક્ષમાં ફળ મોક્ષ માટે જ વપરાતો હોય એ પક્ષમાં દેવલોકની પ્રાપ્તિરૂપી ફળ આપતી હોય અધ્યયન વિધિ, તો એ અફળ જ કહેવાય, કારણ કે મોક્ષ તો નથી જ આપ્યો. અને કારણ કે અફળ છે માટે અપ્રમાણ છે, બરાબર? એટલે ફળ આપનારું વાક્ય જ પ્રમાણ હોય. સો એ આપણે અહીંયા આવ્યું હતું. શું છે ભાઈ, ફલવદ અર્થચરકમ પ્રમાણમ અજ્ઞાત અજ્ઞાપકમ અબાધિતમ અનધિગતમ ફલવદ અર્થચરકમ પ્રમાણમ. અબાધિત હોવું જોઈએ, અનધિકત હોવું જોઈએ, અને ફળ ધરાવનારો અર્થ જન્માવવો જોઈએ. જો ફળ ના હોય તો કઈ યજ્ઞ કરો, નાચો ને કૂદો, તો ફળ ના હોય તો શું કરો, મહેનત કરીએ? એમ બધું ફળવાળો જ કહેવું પડે. જો એ મોક્ષ શબ્દ ફળનો અર્થ મોક્ષ જ થતો હોય, તો મોક્ષ સિવાયનો દેવલોક જ આપતો હોય તો એને ફળ ના કહેવાય. માટે અધ્યયન વિધિ દેવલોક આપે છે છતાં પણ અફળ જ કહેવાય, તો અપ્રમાણ કહેવાય, બરાબર? અપ્રામાણ્યમ ગચ્છેત અપ્રામાણ્ય પ્રાપ્ત કરે એમ ભાવ છે. તત્ર હેતુ આહ, એવું સાથી તેનો હેતુ બતાવે છે મોક્ષ. પછી બે પાના ત્રણ પાના પછી ટીકા ચાલુ થઈ છે. હા, 44 પાના છે ટીકા. મોક્ષ મોક્ષમ અનિચ્છતામ અપી સમીહિતે ફલ વ્યવહાર દર્શનાત. લોકો હોય છે કે બધાને કે મોક્ષમાં રસ નથી, મોક્ષ શું કરવો છે, આ દેવલોક ને પિતૃલોક જઈને લહેર ના કરીએ, એટલે મોક્ષમાં બધું જન્મવાનું જતું રહે, મરવાનું જતું રહે, ખાવા પીવાનું જતું રહે, હરવા ફરવાનું જતું રહે, પત્ની બાળકો કુટુંબ બધું જતું રહે, એ મોક્ષને શું કરવો? તો એ મોક્ષની ઈચ્છા નથી રાખતા લોકો, તો એ વેદમાં કહેલા કર્મો કરે છે. શેને માટે? બીજા ફળ માટે. એને માટે પ્રમાણ થઈ ગયા ને વિધિ. સો મોક્ષમ અનિચ્છતામ અપી, મોક્ષની ઈચ્છા ન રાખનારાઓ માટે પણ સમીહિતે, પાંચમી પાદનો જ લિપ્સિતે સ્વર્ગાદવ લબ્ધુમ ઈચ્છિતે, જેને પ્રાપ્ત કરવાની ઈચ્છા છે એવા સ્વર્ગ વગેરે માટે ફલ વ્યવહાર દર્શનાર્થ. એ લોકો કહે છે કે ફળ મળે છે, હા, જેમને મોક્ષ નથી જોઈતું તે લોકો પણ કહે છે કે ફળ મળે છે, એનો અર્થ કે સ્વર્ગને પણ ફળ કહેવાય છે. છઠ્ઠી પાદનો અર્થ ફલ વ્યવહાર દર્શનાદિતિ શક્ત્યા એવ ફળ શબ્દ પ્રયોગ સદભાવતી ત્યાવત. ત્યાં વાચ્યાર્થથી જ સિદ્ધિ સિદ્ધો આ અર્થ છે, કે લક્ષ્યાર્થ કેમ માંકો ચોંકો કરીને અર્થ નથી કર્યો કે ફળ એટલે સ્વર્ગ. શક્ત્યાર્થ એટલે વાચ્યાર્થ, સિદ્ધિ સિદ્ધો ફળ શબ્દનો અર્થ સ્વર્ગ થાય છે ત્યાં. તતઃ સાતમી પાદનો અર્થ તતઃ ઇતિ મોક્ષાર્થ અર્વાચીન ફલે નાપી સ્વાધ્યાય વિધેહે પ્રામાણ્યસ્ય અક્ષતત્વાદ ઇતિયાવત. તો મોક્ષથી નીચું કોઈ ફળ આપતો હોય તો પણ સ્વાધ્યાય વિધિ પ્રમાણ છે એનું પ્રામાણ્ય અક્ષત એટલે ખંડિત થયા વગરનું રહે છે એમ અર્થ છે. ઇતિયાવત એટલે ઇતિ અર્થ. યહ દેવલોકાદિમ ઉપાદિશતે, જે દેવલોક વગેરેને ઉપાદાતમ ઇચ્છતી, દેવલોક વગેરેને પ્રાપ્ત કરવા ઈચ્છે છે, તસ્ય તદપી ફલમ ભવતી એવ, એને એ ફળ પણ મળે છે. ભવતી આઠમી પાદનો અર્થ ભવતી એવ એટલે તથા ચ ન સફલસ્ય તિત્યાજ ઈશા ઘટતે ઇતિ. અને માટે જે ફળ ધરાવતું હોય એનો ત્યાગ કરાવવાની ઈચ્છા ન જ રાખી શકાય એ યોગ્ય છે જ નહીં. ઇતિ પ્રહાણાર્હ છે, એને બદલે પ્રહાણાર્થ હોવું જોઈએ. પ્રહાણાર્થમ એવ વચઃ, અને માટે પ્રહાણ માટે જ આ વાક્ય છે એવું જે કહેવામાં આવ્યું હતું. ક્યાં કહેવામાં આવ્યું હતું? પ્રહાણાર્થ એવ નિંદા ઇતિ, એમાં જે કહેવામાં આવ્યું હતું કે પ્રહાણાર્થ માટે જ, પ્રહાણ માટે જ આ વાક્ય છે. ઇતિ ભાવ એ વાક્ય એટલે પ્રહાણાર્થ એવ નિંદા, એ વાક્ય શું છે? એ વાક્ય પ્રહાણાર્થમ એવ, એ વાક્ય છોડવા માટે છે, બરાબર? પ્રહાણાર્થ એવ નિંદા એ વચઃ છે, એ વચઃ પ્રહાણાર્થમ એવ, એ વાક્ય છોડવા માટે છે. એટલે નિંદા કર્મની ઉપાસના છોડવા માટે નથી, પણ નિંદા કર્મની ઉપાસના છોડવા માટે છે એવું જે વાક્ય છે એ વાક્ય છોડવા માટે છે. એટલે કે નિંદાથી કર્મ ઉપાસના છોડવા નહીં એમ. ઇત્યર્થ નવમી પાદનો તતઃ સમુચ્ચિચિ સયા એવ નિંદા ઇતિ
राद्धांत उपसंहर्तव्यम राद्धांत सिद्धांत अने माटे समुच्चय करावानी इच्छा थी निंदा करवामां आवे छे एवो सिद्धांत छे एम उपसंहार करावो जोईए उपसंहर्तव्यम। હવે ભાષ્ય ચાલે છે આગળ 41 ના પાનો પર। એટલે આજે અધ્યયન બીજી વાળીની ચર્ચા છે એટલે એવું કે ઉપાસનાથી મોક્ષ તો મળતો નથી તો એનો ત્યાગ કરી નાખો એનો નિષેધ કર્યો। ઉપાસનાથી મોક્ષ મળતો નથી દેવલોક મળે છે માટે એને છોડો। ઉપાસનાનો વિધિ પ્રમાણ નહીં રહે હા માટે છોડો એ વાક્યનો ના ઉપાસનાનું પણ ફળ છે જો એ કર્મ સાથે સમુચ્ચય કરીએ તો માટે એટલે કર્મનું જુદું ફળ છે અને ઉપાસનાનું જુદું ફળ છે માટે બંનેનો સમુચ્ચય કરી શકાય। એટલે નિંદા સમુચ્ચય કરાવવા માટે છે કે નિંદા બંનેનો ત્યાગ કરાવવા માટે છે તો નિંદા બંનેનો ત્યાગ કરાવવા માટે છે કેમ કારણ કે એ ફળ આપતું નથી। એમણે કહ્યું કે કર્મ પિતૃલોક આપશે અને વિદ્યા દેવલોક આપશે પણ એને ફળ થોડું કહેવાય। દેવલોકને ફળ ના કહેવાય તો દેવલોકને પ્રાપ્ત કરાવનારી વિદ્યા છે એ અફળ થઈ ગઈ અપળ થઈ ગઈ અપ્રમાણ થઈ ગઈ અપ્રમાણ થઈ ગઈ તો નિંદા એના ત્યાગ માટે છે બરાબર। એટલે એમણે કહ્યું કે દેવલોકની પ્રાપ્તિ અને કંઈ ફળ નથી એવું ના કહેવાય એને પણ ફળ કહેવાય માટે આ નિંદા છે એ ત્યાગ કરાવવા માટે નથી। એ સમુચ્ચય માટે છે એ પણ બતાવવું પડે કે સમુચ્ચય શક્ય છે અને ત્યાગ માટે નથી એ પણ બતાવવું પડે કે ત્યાગ શક્ય જ નથી કેમ એ સફળ વિધિ છે માટે। એટલે ફળ ધરાવનાર વેદ વાક્ય હોય તો ત્યાગ ના કરી શકાય એ કંઈક છે કેમ ના કરી શકાય એ પણ કહેવાના છે કે ફળ ધરાવતું એ કહે છે કે શ્રુતિ એવું વાત કહી જ ના શકે કોઈ દાડો કે એને જે કહું છે એનો ત્યાગ કરાવે। ફળવાળું કહ્યું હોય કે એ તો કોને કહ્યું હતું સાહેબ તમે જ કહ્યું હતું તો એવું ના ચાલે એ છે કરવામાં। વિદ્યા સદારોહંતિ વિદ્યા દેવલોકઃ ન તત્ર દક્ષિણાઃ યંતિ કર્મણા પિતૃલોકઃ ઇતિ। તો પૃથક ફળ શ્રવણાત કર્મ અને વિદ્યાનું અલગ ફળ શ્રુતિએ કહ્યું છે ક્યાં કહ્યું છે એટલે કહે છે વિદ્યા તદ આરોહંતિ 4 અને 5 પૃથક ફલમ એવ શ્રાવયતી પૃથક ફળ આપણને કહે છે તદ આરોહંતિ એટલે 5મી પાદમાં તત એટલે હિરણ્ય ગર્ભ પદમ ઉપાસના પછી ય ચાંચિયો ય છે જોડાક્ષર વાળો એને બધું અલગ ય કરવાનો ઉપાસન્યા નહીં ઉપાસનયા બરાબર ચાંચિયો ય છે એને બદલે સાદો ય કરવાનો ઉપાસનયા અધિગચ્છંતિ અર્થ હ તો ઉપાસના દ્વારા હિરણ્ય ગર્ભના પદને પ્રાપ્ત કરે છે એવમ અગ્રેપીને એમ આગળ પણ આ પ્રકારે સમજવું વિદ્યા દેવલોક એટલે વિદ્યાથી દેવલોકને પ્રાપ્ત કરે છે ન તત્ર દક્ષિણા હાયંતિ 6મી પાદનો અર્થ દક્ષિણા ઉપલક્ષિત યજ્ઞાદિ કર્મ અનુષ્ઠાતા રહ તો આ તો વિદ્યા એટલે ઉપાસનાથી જાય છે ને હિરણ્ય ગર્ભના પદમાં તો કે કર્મવાળા જાય કે ના જાય કે કર્મવાળા ત્યાં ના જાય ઉપાસનાવાળા જ જાય સો દક્ષિણા હા એટલે યજ્ઞાદિ કર્મ અનુષ્ઠાતા રહ તત્ર ન યંતિ દક્ષિણ માર્ગ અનુગામી ન હોય એટલે કર્મીણ કેવલ કર્મીણ નર્યા કર્મ કરનારા છે એ દેવલોકમાં નથી જતા। પછી બીજું ફળ કયું છે કે કર્મણા પિતૃલોક ઇતિ એટલે કર્મનું પણ અલગ ફળ કયું છે વિદ્યાનું પણ અલગ કયું છે એટલે કર્મથી પિતૃલોકમાં જાય છે એટલે 7મી પાદનો પિતૃલોક એટલે સ્વર્ગ હા તો કર્મથી સ્વર્ગમાં જાય છે। પછી આગળ કહેશે નહી શાસ્ત્ર વિહિતમ કિંચિત અકર્તવ્યામ યા અકર્તવ્યતામ યાત કે શાસ્ત્રએ જેનું વિધાન કર્યું છે એ અકર્તવ્ય એવું બને જ ના એ કર્તવ્ય એટલે વિધિ વિધાન કે ચોદના જ હોય શાસ્ત્રએ જે કહ્યું હોય એ કરવાનું જ હોય શાસ્ત્ર એ કરો એવું કહ્યું હોય અને ના કરવાનું હોય એવું ના બને બરાબર। 8મી પાદમાં નનુ સફલમ અપી કુતો નો જિહાસિતવ્યમ સ્યાત ભરેન ફળવાળું હોય તો છોડી કેમ ના દેવાય
બરાબર, ફળ વાળો હોય તો છોડી કેમ ના દેવાય. તત્રાહ તો કે છે કે શાસ્ત્ર એ જેનું વિધાન કર્યું હોય એ કંઈક પણ હોય ક્યારેય પણ અકર્તવ્યતાને પ્રાપ્ત ના કરે. આગળ કહેશે પાદરોધમાં, શું થાય એવું થાય તો તથા હિસતી, એટલે કે સફળ પણ હોય એટલે ફળવાળો પણ હોય અને જીઘાંસે તવ્ય પણ હોય તો શાસ્ત્રસ્ય અનુષ્ઠાપકત્વ લક્ષણ પ્રામાણ્ય પ્રસજ્યેત. તો શાસ્ત્રમાં જે કહ્યું છે અનુષ્ઠાન કરાવવા માટે નથી, અનુષ્ઠાન કરાવવા માટે છે એ પ્રકારનો પ્રસંગ આવી જાત. ભલે ના આવતો તચ્ચનિષ્ઠમ, એ યોગ્ય નથી કે શાસ્ત્ર જે કહે છે એ ન કરવું એવું થાય. શાસ્ત્રે જે કહ્યું, શાસ્ત્રનો એક પણ અક્ષર જો એવું માન્યું કે આટલું ચાલે, બાકી બધું કરવાનું આટલું ચાલે, જો એક વાર ચાલે લાગશે તો આખું શાસ્ત્રથી બધું ફેંકી દઈશું. એટલે પ્રમાણમાં એક અંશ આપ પ્રામાણ્ય ના જ દેખાવું જોઈએ. પ્રમાણના એક અંશમાં જો આપ પ્રામાણ્ય આવી ગયું આખું પ્રમાણ અપ્રમાણ બની જશે, ગુરુ હોય કે શાસ્ત્ર હોય, પણ અપ્રામાણ્ય ના થવું જોઈએ. તત્ર અંધંતમઃ અદર્શનાત્મકમ તમઃ પ્રવિશંતિ. એ હવે મંત્રની સમજાવવાની શરૂઆત કરે છે. અંધંતમઃ પ્રવિશંતિ, તત્ર એટલે નવમી પાદનો જ, તત્ર એટલે તથા સતી. હવે જયારે આટલું સેટલમેન્ટ થઈ ગયું છે ત્યારે કેટલું થયું છે? ઉપપત્યા પ્રકૃતે વિદ્યાપદેન દેવતા જ્ઞાનસ્ય એવ ગ્રાહ્યત્વ નિશ્ચય સતી ઇતિ યાવત. ઉપપત્તિક તર્ક દ્વારા સિદ્ધ કરવામાં આવ્યું કે અહીં વિદ્યા શબ્દથી બ્રહ્મ વિદ્યા ના સમજવી અને દેવતા વિદ્યા કે ઉપાસના જ સમજવી, આટલું જયારે નક્કી થઈ ગયું છે ત્યારે હવે અમે કહીએ છીએ કે અંધંતમઃ પ્રવિશંતિ એટલે શું છે. અંધંતમઃ દસમી પાદનો જ અદર્શનાત્મકમ તમઃ. અદર્શનાત્મકમ એટલે શું? તો આ છે પણ અ હોવું જોઈએ, અજ્ઞાનાત્મકમ. અદર્શનાત્મકમ એટલે અજ્ઞાનાત્મકમ, અજ્ઞાન જેનું સ્વરૂપ છે એવું. એમ પૂર્ણ વિરામ થઈ ગયો, પતી ગયું. પછી આગળ ચાલે છે અહંતાદી અભિમાનાત્મક અજ્ઞાન કાર્ય પ્રચુરા નિશ્રેયસ સંપાદનાક્ષમ પ્રાયાન દેવાદિયોની ઇતિ આવત. એટલે અદર્શનાત્મક, અદર્શન જેનું સ્વરૂપ છે એવી એટલે કેવી? તો કે અજ્ઞાન જેનું સ્વરૂપ છે એવી એટલે કેવી કે કઈ? તો કે છે અહંતાદી અભિમાનાત્મક, અહમ અને મમ એવું અભિમાન જેનું સ્વરૂપ છે એવી અજ્ઞાન કાર્ય પ્રચુરામ. અજ્ઞાનનું જે કાર્ય છે એ અહંતા અને મમતા એ અજ્ઞાનના કાર્ય છે. તો અજ્ઞાનના કાર્ય એવા અહંતા અને મમતા જેમાં સારી પેઠે ભરેલા છે, પ્રચુરમ એટલે પ્રિપોન્ડરન્સ, જેમાં ઘણા બધા અહંતા અને મમતા રૂપી અજ્ઞાનના કાર્ય ભરેલા છે એવા નિશ્રેયસ સંપાદન અક્ષમ પ્રાયાન. નિશ્રેયસ એટલે કલ્યાણ કે મોક્ષ. તો મોક્ષની પ્રાપ્તિ કરાવવામાં જે ક્ષમતા ધરાવતા નથી એવા ઠીક ઠીક અંશે એટલે દેવાદયોનીમાં પણ મોક્ષ થઈ તો શકે છે. એટલે દેવાનામ પ્રતિબુદ્ધ્યત તથા ઋષિણામ તથા મનુષ્યાણામ, તે દેવતાને મોક્ષ તો થાય છે, જ્ઞાન મળી શકે છે. એટલે કહ્યું પ્રાયાન, પ્રાય એટલે નિશ્ચય નથી કે ન જ થાય એવું નથી. એમણે કહ્યું નિશ્રેષ સંપાદન અક્ષમ પ્રાયાન, નિશ્રેષનું સંપાદન કરવાની ક્ષમતા લગભગ જેમાં નથી એવી દેવાદિયોની. દેવતાનો પણ જ્યારે જો એનો પ્રતિબંધ અને નિવૃત્તિ દેવયોનીમાં થઈ જાય તો જ્ઞાન થઈ જાય. કારણ કે ભોગ બુદ્ધિ હતી માટે દેવ થયો, એ વૈરાગ્યનો અભાવ હતો, બધું અહીં તો થઈ ગયું પણ અહીં ના થયું એટલે દેવતા થઈ ગયો. અને દેવતા છે એટલે ભોગ ભોગવ્યા, ભોગ ભોગવતા ભોગની વાસના નિવૃત્ત થઈ ગઈ અને પ્રતિબંધની નિવૃત્તિ થઈ ગઈ તો દેવતાની યોનીમાંથી એ મોક્ષ પ્રાપ્ત કરી શકે ખરો. ઇતિયાવત પ્રવિશંતિ અગિયારમી પાદનો જ પ્રાપ્નવંતી. ત્યાં પ્રવેશ કરે છે એટલે શું? તો કે પ્રાપ્ત કરે છે. એટલે અદર્શન કે અજ્ઞાન એટલે કે અહંતા ને મમતા, એટલે હવે બ્રહ્મલોકમાં કે દેવલોકમાં ગયો કે ના ગયો પણ અહીંયા ઘડી બહુ સુખી સુખી હોય, બધું સરસ સરસ હોય અને એમાં હું ને મારું, હું ને મારું મચી પડતો હોય તો અંધન તમામ પ્રવેશ થઈ ગયો છે એવું થશે. ઓમ ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ.
ओम शांति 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 ही शंकरम शंकराचार्यम केशवम बादरायणम सूत्र भाष्य कृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्ति भेद विभागिने व्योमवद्व्याप्त देहाय दक्षिणामूर्तये नमः ॐ शांति शांति शांतिः हरिः ॐ श्री गुरुभ्यो नमः हरिः ॐ।